નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સરદાર પટેલ કલ્ચર ફાઉન્ડેશન દ્વારા આયોજિત ઇંગ્લિશ મેઇન્સ વેબિનારમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું ભાવભર્યું સ્વાગત છે. આજના મુખ્ય વક્તા શ્રી કુનાલ મોજીદરા સર વિશે થોડી વાત કરું તો ઇલેક્ટ્રોનિક અને કોમ્યુનિકેશન એન્જિનિયરિંગમાં જેઓએ ગ્રેજ્યુએશન કરેલ છે, માર્કેટિંગ અને આઈટી જેવા મુખ્ય વિષયો સાથે MBA ની ડિગ્રી પ્રાપ્ત કરેલ છે, તો મેનેજમેન્ટ વિષય સાથે યુજીસી નેટ ક્લિયર કરેલી છે અને હાલમાં સર ગુજરાત યુનિવર્સિટીમાંથી PhD ની ડિગ્રી મેળવવાના માર્ગ પર અગ્રેસર છે. 7 વર્ષથી વધુ પ્રોફેસર તરીકેનો બહોળો અનુભવ ધરાવે છે. તો અન્ય તરફ સ્પીપા જેવી નામાંકિત સંસ્થામાં ફેકલ્ટી તરીકે પણ કાર્ય કરી ચૂક્યા છે. વર્ષ 2018 થી ડિસ્ટ્રિક્ટ કોર્ટ ખાતે કોર્ટ મેનેજર તરીકે પોતાની ફરજ બજાવી રહ્યા છે. તો તાજેતરમાં લેવાયેલ GPSC 1-2 ની પરીક્ષામાં આસિસ્ટન્ટ કમિશનર ઓફ સ્ટેટ ટેક્સ તરીકે નિમણૂક પામેલ છે. આ પરીક્ષામાં સરે ઇંગ્લિશના પેપરમાં 88 તેમજ હાલમાં લેવાયેલ RFO ની પરીક્ષામાં ઇંગ્લિશના પેપરમાં 95 જેટલો હાઈએસ્ટ સ્કોર પ્રાપ્ત કરેલ છે. સર હાલ આપણી વચ્ચે ઉપસ્થિત છે, તો આપની આતુરતાનો અંત લાવતા સરને નમ્ર વિનંતી કરીશ કે તેઓ આ ભવ્ય વેબિનારને આગળ ધપાવે. Am I audible now? Yes sir. Yes. તો આપણે સ્ટાર્ટ કરીએ. વિલ ડાયરેક્ટલી કમ ટુ ધી પોઈન્ટ. ઠીક છે, હું મારી સ્ક્રીન શેર કરું છું અને એનાથી આપણે સેશન્સને આગળ વધારીએ. રાઈટ, ઓકે સર જસ્ટ અ મિનિટ સર. જી જી જી. દરેક વિદ્યાર્થી મિત્રોને એક નમ્ર વિનંતી છે કે પોતાના વિડિયો ઓફ રાખે, જેથી સારી ફ્રીક્વન્સી મળી શકે આપણને ઇન્ટરનેટની. સર સ્ટાર્ટ કરી શકો છો. જી જી જી. હેલો એવરીવન. જે રીતે કે સરે વાત કરી, તો આપણે બેઝિકલી અમુક ઇન્સાઇટ લેવાનો ટ્રાય કરશું આ ફ્રી વેબિનારમાં અને સમજવાનો ટ્રાય કરશું કે ઇંગ્લિશ કઈ રીતે ઓવરઓલ આપણને હેલ્પફુલ થશે. જે પ્રમાણે સરે કીધું એ પ્રમાણે મારી બ્રીફ પ્રોફાઇલ છે. અરાઉન્ડ 7.5 વર્ષ મેં પ્રોફેસર તરીકે કામ કર્યું છે, બરાબર. અને એના પછી તમે જુઓ તો અત્યારે કોર્ટ મેનેજર તરીકે કામ કરી રહ્યો છું, વિચ ઇઝ ઇક્વિવેલન્ટ ટુ ક્લાસ 1 પોઝિશન. અને અધરવાઇઝ હમણાં રિસેન્ટ સિલેક્શનમાં જે પ્રમાણે કીધું એ પ્રમાણે 49th રેન્ક છે. અને RFO નો ઇન્ટરવ્યુ ઓફકોર્સ આપવાની જરૂર નથી, અધરવાઇઝ કોઈની સીટ કોમ્પ્રોમાઇઝ થઈ જાય, રાઈટ. સો વિથ ધેટ રિગાર્ડ એ રીતે મેં બ્રીફ પ્રોફાઇલિંગ છે. હવે આપણે ડાયરેક્ટલી ટુ ધી પોઈન્ટ આવીએ અને સમજવાનો ટ્રાય કરીએ કે એકચ્યુઅલી ફેર શું પડે છે, વોટ ઇંગ્લિશ કેન ડુ ફોર યુ, રાઈટ. વોટ આર ધી એડવાન્ટેજીસ ઓફ ઇમ્પ્રુવ ઇન ઇંગ્લિશ. બંને લેંગ્વેજ હું રાખીશ, ગુજરાતી ઇંગ્લિશ. તમને જ્યાં પણ ડિફિકલ્ટી પડે તો યુ કેન જસ્ટ રેઝ ધ ક્વેરીઝ ઇન લેટર ઓન કે ભાઈ સર ફરી એકવાર ફરી સમજો, ઠીક છે. તમે જુઓ તો ઇનિશિયલી જે આ એક્ઝામ છે 10 વાળી, દેટ ઇઝ 1920 ની એક્ઝામ, એમાં મારા 83.25 હતા અને અરાઉન્ડ મેં 10 માર્કથી સિલેક્શન મિસ કર્યું. ઇવેન્ચ્યુઅલી જ્યારે મારું સિલેક્શન થયું ત્યારે ઇંગ્લિશમાં ફર્ધર માર્ક્સ વધ્યા, 88.5 થયા અને RFO નું જે મારું સિલેક્શન થયું એમાં 95 થયા. સી આપણે સબ્જેક્ટ કન્ટેન્ટ ને બધામાં જઈએ છીએ, પણ લેટ અસ અન્ડરસ્ટેન્ડ કે ઓવરઓલ ઇંગ્લિશ કઈ રીતે એક ફેર પાડી શકે, રાઈટ.
તો સિમ્પલ આપણી જોડે માર્ક્સ બધાના હોય, પણ એ માર્ક્સને અમુક પર્સ્પેક્ટિવમાં જોવા પડે. તો આપણે કેટલાક પર્સ્પેક્ટિવ્સ એડ કરીએ કે કઈ રીતે ઇંગ્લિશના માર્ક્સ બહુ મેટર કરે છે, ઇવન ઇન કમ્પેર ટુ ઓલ અધર સબ્જેક્ટ્સ, રાઈટ? જેમ કે આપણે ફર્સ્ટ પોઈન્ટ ચાલુ કરીએ કે ફોર એક્ઝામ્પલ ઇંગ્લિશમાં મારા માર્ક્સ હતા 83.25, દેટ ઇઝ અ સિમ્પલ સ્ટેટિસ્ટિક્સ. પણ જો મારું એ વખતનું ટોટલ વેઇટેજ હું જોઉં તો આઈડિયલી કેટલા 6 સબ્જેક્ટ હોય આપણે મેઇન્સમાં, 6 સબ્જેક્ટ 150 માર્ક્સ, 900 માર્કનું ટોટલ, રાઈટ? એ 6 સબ્જેક્ટમાંથી તમે જુઓ તો દરેક સબ્જેક્ટનું 1/6 એટલે 16% જેટલું વેઇટ જ થાય. પણ જ્યારે મારા ઇંગ્લિશના માર્ક્સની વાત કરો તો મેં ઇંગ્લિશમાં ઓવરઓલ 20% એટલે મોર દેન 1/5 ઓફ ધ માર્ક્સ મારા ખાલી ઇંગ્લિશ સબ્જેક્ટમાંથી આવ્યા. દેટ ઇઝ વન આસ્પેક્ટ. કમ્પેરેટિવલી તમે જુઓ, આ મારું અગેન પહેલી એક્ઝામ છે જેમાં મારું સિલેક્શન નહોતું થયું. ગુજરાતીમાં 46. નાઉ હિયર ઇઝ અનધર કેચ કે ગુજરાતી સબ્જેક્ટ કોઈનો બહુ સારો હોય ને, બહુ સારો જબરદસ્ત મતલબ બ્રિલિયન્ટ, ઇવન હું તમને ફર્સ્ટ રેન્કની વાત કરવા સેમ એક્ઝામિનેશનમાં એના આઈ ગેસ ફર્સ્ટ રેન્ક જેનું 530 ટોટલ થતું હતું ઇન્ટરવ્યુ અને મેઇન્સનું, એનો પણ સ્કોર તમે જુઓ તો અરાઉન્ડ ગુજરાતીમાં 72 જ હતો. મતલબ કે ગુજરાતીમાં ઇવન 62 માર્ક્સ ઇઝ કન્સિડર્ડ એઝ અ ગુડ માર્ક્સ, વેરેસ ઇંગ્લિશમાં 92 95 પહોંચી શકાય. એટલે તમે જુઓ તો મારા જ માર્ક્સની વાત કરું કે જેમાં હું 10 માર્કથી મિસ થયો, આમાં 46 જ છે ગુજરાતીમાં, બીકોઝ માય ગુજરાતી ઇઝ નોટ ધેટ ગુડ. તો એની કમ્પેરિઝનમાં તમે જુઓ તો ઇંગ્લિશમાં 83 માર્ક્સ છે, દેટ ઇઝ આઈ સ્કોર્ડ 78% મોર માર્ક્સ ઇન ગુજરાતી. પછી મેં મારા માર્ક્સને ફરી એકવાર જોયા, જેટલા બધા સબ્જેક્ટ હતા એમાંથી ઇંગ્લિશના માર્ક્સને માઇનસ કર્યા, તો મને મારા માર્ક્સની એવરેજ મળી 58 માર્ક્સ. કે ઓન એન એવરેજ બાકીના ગુજરાતી અને GS 1 2 3 એસએ બધાનું ભેગા કરો તો ઓન એન એવરેજ હાર્ડલી 58 માર્ક્સ છે. પણ એની કમ્પેરિઝનમાં જ્યારે તમે 83 ને જોશો ને તો તમને ખબર પડશે કે ઇટ ઇઝ 43% મોર માર્ક્સ દેન અધર સબ્જેક્ટ્સ એઝ વેલ, રાઈટ? એ જ રીતે તમે સબસિક્વન્ટલી બધી એક્ઝામમાં જુઓ તો મોર દેન ગુજરાતી કરતા તો મારે મોર દેન 60% 70% ઓન એન એવરેજ માર્ક્સ રહ્યા છે. અને ઇવન તમે જુઓ તો એવરેજ માર્ક્સ 150 માંથી 64 65, દેટ ઇઝ ઇટ્સ ફાઇન, નોટ બેડ નોટ ગુડ. અલ્ટિમેટલી આ 64 છે, 88 છે, દેટ ઇઝ 37% મોર માર્ક્સ. 24 માર્ક તમારા એક સબ્જેક્ટ તમને વધારે આપે એટલે યુ કેન ઇમેજિન કે તમારા સિલેક્શનના ચાન્સીસ કેટલા વધી જાય. સી ઓન એન એવરેજ તમે જુઓ તો 380 385 જેવું સિલેક્શન ક્રાઇટેરિયા હોય છે, રાઈટ? મેઇન્સના માર્ક્સ ગણો તો પછી ઇન્ટરવ્યુમાં 60 70 તમે એડ કરો તો થઈ જાય. હવે તમારે 400 410 420 આવે એટલે તમારું ઓલમોસ્ટ સિલેક્શન પાક્કું થઈ જાય. પણ 410 માર્ક્સ લાવવા હોય તો દરેક સબ્જેક્ટમાં 60 માર્ક લાવશો એનાથી તમારું કામ નહીં થઈ જાય. 60 64 65 બધામાં આવશે, તમે 375 380 એ પહોંચશો, પણ પછી તમારે એક એવો સબ્જેક્ટ જોઈશે કે જે તમારા ઓવરઓલ માર્ક્સને વધારી દે, એન્ડ આઈ ગેસ ધેટ સબ્જેક્ટ કેન બી ધીસ ઇંગ્લિશ ઓનલી. હવે આનું એક બીજા પર્સ્પેક્ટિવથી એનાલિસિસ કરીએ. સી અગેન તમને લાગશે કે આપણે ઇંગ્લિશના સબ્જેક્ટને ભણવા માટે મેથ્સ કેમ ભણીએ છીએ, રાઈટ? અલ્ટિમેટલી ધેટ ઇઝ ધ યુઝફુલનેસ ઓફ ધી નંબર્સ. હવે બે વ્યક્તિ છે મારા ફ્રેન્ડ્સ છે, આઈ નોટ ડિસ્ક્લોઝ ધેર નેમ, પર્સન એક્સ અને પર્સન વાય, રાઈટ? એમનું મેં સિમિલર એનાલિસિસ કર્યું. તમે જો એ લોકોના પણ ગુજરાતી કરતા માર્ક્સ તો ઇંગ્લિશમાં વધારે જ છે, ગુજરાતીમાં 44 છે કે 50 છે. કમ્પેરિઝનમાં તમે જુઓ તો એ લોકો ઇંગ્લિશમાં વધારે જ માર્ક્સ લાયા છે, પણ એમનો માર્ક્સ રેશિયો કેટલો વધારે છે? હાર્ડલી 15%, હાર્ડલી 16%. યુ લુક એટ માય રેશિયો, એટલીસ્ટ 20% થી ઉપર ઇન એની એક્ઝામિનેશન. અહીંયાથી પણ હજી નહીં. તમે જુઓ એ લોકોના ઓવરઓલ બીજા સબ્જેક્ટ્સના માર્ક 52 55 છે. અગેન તમે જો અહીંયા મારા 55 હતા, અહીંયા 64 હતા, અહીંયા 58 હતા, ફરક બહુ નથી પડતો. This person missed by maybe a bigger margin, around 60 70 percent x નું ઇન્ટરવ્યુ કોલ રહી ગયો. પણ the bigger reason was I guess કે અહીંયા જે 60 માર્ક આયા અને મને જે ઓવરઓલ 80 માર્ક્સ મળ્યા, 83 માર્ક્સ મળ્યા, 23 માર્કનો ગેઇન થયો, રાઈટ? ધેટ કાઇન્ડ ઓફ ગેઇન વી કેન મેક. ફોર એક્ઝામ્પલ પર્સન વાયના કેસમાં તમે જુઓ, એને ઓવરઓલ સબ્જેક્ટ્સના માર્ક 55 છે, ગુજરાતીમાં 50 છે, મતલબ he is even performing good, not bad at all. પણ ઇંગ્લિશમાં જ્યાં એને 85 90 95 લાવવા હતા એના બદલે જે 30 માર્ક રહી ગયા ને,
That was the reason that person couldn't get through even through the mains and get an interview call, right? તો તમે ઓવરઓલ જુઓ તો ઇંગ્લિશ તમારા સિલેક્શનમાં કે રિજેક્શનમાં બહુ મોટો ફાળો આપી શકે છે. એટલે અલ્ટિમેટલી ધીસ ઇઝ હાઉ આઈ એસ્ટાબ્લિશ કે કઈ રીતે આપણે ઇંગ્લિશની મદદથી સ્કોરિંગ કરી શકીએ. અલ્ટિમેટલી તમે કોઈ પણ રેન્કરની માર્કશીટ જોશો, હાઈએસ્ટ માર્ક્સ પ્રોબેબલી તમને GS2 માં બી નહીં મળે, GS3 માં બી નહીં મળે. જનરલી આપણે બહુ મહેનત કરતા હોઈએ છીએ એમાં, પણ એમાં પણ 80, 84, 85 ઇઝ અ વેરી ગુડ માર્ક્સ, જ્યારે ઇંગ્લિશમાં 95 ઇઝ પોસિબલ. એન્ડ એકચ્યુઅલી આપણે આ એરિયા જે મિસ કરીએ છીએ ને, એ આપણને હર્ટ કરી જાય છે. તો વોટ વી આર સપોઝ ટુ ડુ કે જ્યારે હવે આપણે નેક્સ્ટ ટાઈમ આપણે ઓવરઓલ જ્યારે સમજવાનો ટ્રાય કરશું, તો આપણે અગેન ઇંગ્લિશને બહુ અલગ રીતે જોઈશું. તો હવે ચલો, હવે ફાઇનલી સબ્જેક્ટમાં આવી જઈએ. મેઇન્સ ઇંગ્લિશ કેટલા માર્ક છે? 150 માર્ક. તો હવે આમાં કરવાનું શું છે? સી, ટ્રેડિશનલ એપ્રોચીસ આપણે સમજવાનું શું છે કે શું પૂછે છે, અને એનાથી પણ વધારે ઇમ્પોર્ટન્ટ છે એ વસ્તુ કેમ પૂછે છે, રાઈટ? શું પૂછે છે? તો કે ભાઈ ફોર એક્ઝામ્પલ તમે સિલેબસ જોશો તો તમને બહુ બધી ડિસ્ક્રિપ્ટિવ ફોર્મેટ્સ મળી આવશે કે ઓકે એસે પૂછે છે, લેટર રાઇટિંગ પૂછે છે, કે પછી તમને વિઝ્યુઅલ રાઇટિંગ પૂછે છે, તમારી જોડેથી પ્રેસ નોટ લખાવે છે, સ્પીચ બોલાવે છે, રાઈટ? ધીસ કાઇન્ડ ઓફ થિંગ્સ દે આર આસ્કિંગ. પણ આપણે સમજવું શું પડશે કે એ લોકોએ આ વસ્તુ કેમ પૂછે છે. સી, વાય ઇઝ અ બિગર ક્વેશ્ચન, અને કઈ રીતે પૂછે છે એ બે વસ્તુ આપણે સમજીશું તો આપણને ખબર પડશે. સી, બીકોઝ અલ્ટિમેટલી વોટ વી હેવ ટુ ડુ, આપણે તૈયારી કરીએ છીએ, રાઈટ? જેમ જનરલ GS સબ્જેક્ટમાં આપણે તૈયારી કરતા હોઈએ, તો આપણો પર્પઝ શું હોય કે ભાઈ આ ટોપિક વાંચીએ છીએ, આ ટોપિકના પૂછાવાના ચાન્સીસ કેટલા છે, અને એ પૂછાવાના ચાન્સીસ પરથી આપણે નક્કી કરીએ કે આમાં આપણે આગળ કઈ રીતે વધવું કે ના વધવું. તો સેમ વસ્તુ તમે અહીંયા સમજી શકો કે જ્યારે આપણે સમજવાનો ટ્રાય કરશું તો આપણને ખબર પડશે કે ઓકે, અહીંયાથી આપણી આખી કેચ પકડાશે. તમે જુઓ, એ લોકો આના થ્રુ ચેક શું કરશે? એ લોકો ચેક કરશે કે ભાઈ તમારું ઇંગ્લિશમાં એક્યુમેન કેવું છે. એ કેવી રીતે ચેક કરશે અને કેમ ચેક કરશે? કે ભાઈ કાલે ઉઠીને તમે કલેક્ટર બન્યા, ડેપ્યુટી કલેક્ટર બન્યા, તમે ટેક્સ ઓફિશિયલ બન્યા, તમને તમારા ઉપરી અધિકારીએ કંઈ પૂછ્યું કે તમારે કોઈ પબ્લિક નોટિસ બહાર પાડવાની આવી, હવે તમે લખ્યું અને જો લખવામાં લોચા પડી ગયા તો યુ કેન ઇમેજિન કે કિરકિરી થઈ જાય. એક એક્ઝામ્પલ તમને આપું કે વોટ ડિફરન્સ ડઝ ઇટ કેન મેક, રાઈટ? તો આપણે એક કામ કરીએ, હું તમને એક ફની એક્ઝામ્પલ આપું, રાઈટ? ધીસ ઇઝ અ પેપર, પણ એક એક્ઝામ્પલ આપું તમને. જો તમે આ વાક્ય સાંભળ્યું હશે, રાઈટ? કે ઇંગ્લિશના વિધાઉટ મેન, વિધાઉટ મેન woman, woman is nothing. ઠીક છે, આ બહુ ફેમસ વાક્ય છે. હવે આમાં તમે કોમા ક્યાં મૂકશો ને? વિધાઉટ મેન woman is nothing, બરાબર? એન્ડ વિધાઉટ મેન woman is nothing. પણ જ્યારે આમાં પંક્ચ્યુએશન માર્કને તમે ખોટી જગ્યાએ મૂકો ને તો આખું મીનિંગ બદલાઈ જશે, રાઈટ? વિધાઉટ મેન woman is nothing અથવા તો વિધાઉટ woman man is nothing. તો આખે આખું તમારું જે સેન્ટેન્સ ફોર્મેશન છે, કે તમારી જે ચોઇસ ઓફ વર્ડ્સ છે, અલ્ટિમેટલી એ નક્કી કરશે કે તમારું મીનિંગ થાય છે કે નહીં. જેમ કે ઘણીવાર અહીંયા સિગરેટ પીવી નહીં, પીનારને સજા થશે, બરાબર? હવે નહીં પીનારને સજા થશે કે પીનારને સજા થશે? પીવી નહીં, સજા થશે, રાઈટ? તો આ પ્રકારની વસ્તુઓ તમારું ચેક કરશે. નહીં તો કેવું થઈ જાય, તમે મેસેજ કઈ આપવા માંગો છો, અર્થનો અનર્થ થઈ જાય છે. તો એ વસ્તુ ના થાય એના માટે ઇંગ્લિશ સમજાવવી જોઈએ. ગ્રામેટિકલ એક્યુરેસી, લોજિકલી તો તમારું પ્રોપર હોવું જ જોઈએ. અગેન ફોર્મેટિંગ રિક્વાયરમેન્ટ્સ, અગેન પ્રોસિજરલ રિક્વાયરમેન્ટ્સ છે, અને એ બધું તમને કોઈ સ્ટાન્ડર્ડ બુક્સ પણ આપે છે. અલ્ટિમેટલી એ લોકો પૂછે છે જે રીતે હાવ, ત્યાંથી આખો તફાવત નક્કી થાય છે. જેમ કે ફોર એક્ઝામ્પલ, તમને જો એવું લાગતું હોય ને કે આપણે ઇંગ્લિશનું પેપર આપવા જઈશું, બટ આઈ વુડ સે ઇટ્સ અ રોંગ એઝમ્પશન. તમે લોકો પ્રેક્ટિકલી 6 GS ના પેપર આપો છો એ સમજીને જ તમે પેપર આપવા જાઓ, રાઈટ? કારણ કે તમે ક્યારેય ઇંગ્લિશનું પેપર નથી આપી રહ્યા. આપણે હમણાં જ્યારે પેપરનું એક્ઝામ્પલ જોઈશું ત્યારે આપણને ખબર પડશે કે શું આ ખરેખર ઇંગ્લિશનું પેપર છે કે પછી GS નું પેપર છે. એકચ્યુઅલી પેપર GS નું છે, અને આસ્પેક્ટ તમને પૂછે છે એવા દેખાય છે કે જ્યાંથી તમને લાગે કે ઓકે આ કે ઇંગ્લિશ છે, રાઈટ? લોકો જે ભૂલ કરે છે, જે 60, 65, 70 એ કદાચ
અટકી ગયા છે, એ લોકોની ભૂલ ક્યાં થતી હશે? મે બી કે એ લોકો ઇંગ્લિશના પેપર વખતે પોતાનું જીએસ નું નોલેજ યુઝ નથી કરતા. આપણે જોઈશું, હમણાં હું ટોપિક બાય ટોપિક તમને સમજાવીશ કે કઈ કઈ જગ્યાએ તમને કરંટ અફેર્સનું પ્રેક્ટિકલ આસ્પેક્ટ પૂછાશે, તમને રિલેવન્ટ ઇશ્યુઝની ખબર હોવી જોઈએ, અને એ અધરવાઇઝ પણ આપણે કરંટ અફેર પેપર 3 GS3 ના પાર્ટ રૂપે કરીએ છીએ. પણ એમાં પણ અમુક વસ્તુઓ છે જેને થોડું લેંગ્વેજના એંગલથી બી આપણે જોઈ શકીએ. તો આ બધી વસ્તુઓ જ્યારે આપણે ભેગા કરીશું ત્યારે આપણને ઓવરઓલ એક કમ્પ્લીટ સિનારીઓ મળશે. હવે આપણે ઓવરઓલ સિલેબસને સમજવાનો ટ્રાય કરીએ કે ઓકે ઇંગ્લિશના સિલેબસમાં છે શું. એક એસે પૂછે છે, રાઈટ. ઇંગ્લિશ અને ગુજરાતીમાં ફરક શું છે? ગુજરાતી પેપર બહુ લેન્ધી હોય છે, અરાઉન્ડ અંડર 11 ફોર્મેટ્સ લગભગ પૂછે છે. રિલેટિવલી તમે જુઓ તો એમાં એક જ એસે 20 માર્કનું હોય છે, બાકીના બધા જ ક્વેશ્ચન્સ ફોર્મેટ વધારે પૂછે છે, 10-10 માર્કની હોય છે. ઇંગ્લિશમાં શું છે? ખાલી એક જ ફોર્મેટ 20 માર્કની છે, બે ફોર્મેટ 10ની છે, અને બાકીની બધી 15 માર્કની છે. ટાઈમ મેનેજમેન્ટ ઇંગ્લિશમાં મારા એક્સપિરિયન્સ પ્રમાણે કોઈ ઇશ્યુ નથી આવતો. ઇંગ્લિશમાં ઇશ્યુ આવે છે બીજા બધા. કયા ઇશ્યુ આવે છે, કેમ આવે છે, આપણે હમણાં સમજવાનો ટ્રાય કરીએ. તો અલ્ટિમેટલી તમને જુઓ તો એક એસે પૂછે છે, રાઈટ. એસેમાં આપણો સેપરેટ કોર્સ પણ છે, પણ અધરવાઇઝ પણ આપણે એકવાર એસેને બ્રીફલી ઉપરથી એક આછી પાતળી રીતે ટોપિક બાય ટોપિક જ્યારે આગળ આપણે ડિટેલમાં અન્ડરસ્ટેન્ડિંગમાં જઈશું ત્યારે આપણે સમજીશું. એસે શું છે? બેઝિકલી એક ટોપિક પર તમારી ડીપર ઇન્સાઇટ છે કે તમને ઓવરઓલ આ વસ્તુ વિશે તમે શું માનો છો. ફોર એક્ઝામ્પલ તમને પૂછી દે કે કોવિડ ક્રાઇસિસ દરમિયાન WHO નો રોલ શું છે. આ જ સવાલ તમને પૂછી શકે ઇન GS3, જે 10 નંબરની એડવર્ટાઇઝમેન્ટમાં આઈ ગેસ પૂછાયો બી હતો. પણ આ જ સવાલ પર જ્યારે તમને એસે પૂછે ને કે ધ રોલ ઓફ ઇન્ટરનેશનલ બોડીઝ ઇન કંટ્રોલિંગ ધ પેન્ડેમિક, તો એ ટાઈમે આપણા મગજમાં એક આખું લોજિકલ સ્ટ્રક્ચર આવવું જોઈએ. ઇવન હું તમને હમણાં જ્યારે પેપરમાંથી ઇન્સ્ટ્રક્શન વાંચીશ ને ત્યારે બી તમને ખબર પડશે કે એ લોકોની એક્સપેક્ટેશન શું છે, એને આપણે કઈ રીતે એડ્રેસ કરી શકીએ અને કઈ રીતે એમાંથી મેક્સિમમ માર્ક્સ લેવાનો ટ્રાય કરી શકીએ. અગેન હું તમને દરેકમાં ટેન્ટેટિવ માર્ક્સ કહેતો રહું છું કે આમાં મેક્સિમમ મોરલેસ એવરેજ કેટલા માર્ક્સની આજુબાજુ તમે સ્કોર કરી શકો. એસેની વાત કરો તો એસેમાં તમારું એવરેજ સ્કોર 10-11 તો બહુ સારો સ્કોર કહી શકાય, કારણ કે એનાથી વધારે આ લોકો આપતા નથી. as far as my understanding says 11-12 is very good marks. એક વસ્તુ તમે સમજી લો કે જ્યારે લેંગ્વેજના પેપરની વાત કરીએ ને તો લેંગ્વેજના પેપરમાં આપણા માટે માર્ક્સ સ્કોર કરવા રિલેટિવલી અઘરા હોય છે. તો આ 20 માર્કનું જે છે આમાં તમને 10 થી 12 માર્ક તો બહુ ટોપ કહેવાય. ઇવન 10 માર્ક્સ ઇઝ કન્સિડર્ડ વેરી ગુડ માર્ક્સ. બરાબર, મારી ચેક થયેલી કોપીઝ બી આવી જેમાં મારા 83 માર્ક્સ છે, અને આઈ ઓબ્ઝર્વ મોર ઓર લેસ ધ સેમ પેટર્ન. લેટર રાઇટિંગની વાત કરો તો યસ, એક લેટર એટલે શું છે કે સિમ્પલ તમારી કોઈ એપ્લિકેશન હોય કે તમારું ફોર એક્ઝામ્પલ તમે જોબ માટે એપ્લિકેશન કરો, રાઈટ. તો જોબ માટે એપ્લિકેશન કરો તો તમે શું વસ્તુ લખશો? અગેન બે એપ્રોચ છે અહીંયા એક છે ટ્રેડિશનલ એપ્રોચ કે તમે ફોર એક્ઝામ્પલ તમારી કોઈ પણ પબ્લિકેશનની બુક લઈ લો, લિબર્ટી છે, અક્ષર છે, વોટ એવર, કે પછી પ્રાજસ હોય છે, બહુ બધા પબ્લિકેશન આવે છે, બધાની સારી હોય છે, વર્લ્ડ ઇનબોક્સ સારું હોય છે. તો અલ્ટિમેટલી એક કામ તમે એ કરી શકો કે ફોર્મેટ્સ બધી જોઈ લો, પણ ખાલી ફોર્મેટ્સથી કામ થશે? ધેટ ઇઝ ધી ક્વેશ્ચન. કારણ કે ખાલી ફોર્મેટથી કામ નહીં થાય. બીજી શું વસ્તુ એડ કરવી પડશે? ફોર એક્ઝામ્પલ રિયલ વર્લ્ડમાં કઈ રીતે લેટર રાઇટિંગ થાય છે. ફોર એક્ઝામ્પલ મેં લગભગ 10 વર્ષથી વધારે મેં જોબ કરી છે, અને તો જનરલી એવું તો શું તમે ઇન્ટરવ્યુની જે તમારી એપ્લિકેશન છે જેને આપણે રિઝ્યુમે કહીએ, એની જોડે એક ફોરવર્ડ લેટર લખવાનો આવે. આઈ વિલ શો યુ લેટર ઓન, જ્યારે આપણે લેટરનો ટોપિક ભણીશું કે પ્રેક્ટિકલી હું પોતે મારો લેટર કઈ રીતે લખું છું. અને રાધર દેન કે આપણે એક ફિક્સ ફોર્મેટમાં કામ કરીએ, વોટ વી કેન ડુ ઇઝ વી કેન ટ્રાય ટુ હેવ અવર કસ્ટમાઇનરની બધા પેપરમાં સેમ વસ્તુ એક જ બુકમાંથી કે અમુક જ સોર્સમાંથી કન્ટેન્ટ મળતું હોય, અને તમે ત્યાં પોતાનું એક ડેવલપ કરેલું પોતાને સ્યુટેબલ એવી કોઈ ફોર્મેટથી તમે લખો તો ઇટ વિલ વર્ક, રાઈટ. અહીંયાથી પછી ઘણીવાર સાદી અરજીઓ પૂછાય છે કે ભાઈ તમારા વિસ્તારમાં કોઈ લોકલ પ્રોબ્લેમ્સ વધી ગયા છે અને હાઉ યુ આર એબલ ટુ સોલ્વ ઇટ. આપણે પેપર એનાલિસિસ થ્રુ જ સમજીશું. ધેન આપણે વાત કરીએ કે પ્રેસ રિલીઝીસ.
અગેન સી આ પેપરમાં તમે જુઓ તો તમારી જોડે ચેક શું કરવામાં આવે છે કે દે આર એઝ્યુમિંગ કે હવે તમે એક પબ્લિક ઓફિશિયલ બની ગયા છો. સો નાઉ ઇફ યુ આર અ પબ્લિક ઓફિશિયલ તો હવે તમારે બહુ બધા કામ કરવાના આવશે. અને આ પેપર જ્યારે લખવા બેસો તો તમારા મગજમાં એક ક્લેરિટી હોવી જોઈએ કે નાવ આઈ એમ અ ક્લાસ 1 ઓફિસર. હવે હું ક્લાસ 1 ઓફિસર છું અને આ મારું ઓફિશિયલ પબ્લિકેશન છે. હવે એ પબ્લિકેશન કેવું હોવું જોઈએ? પ્રેસ રિલીઝ, તમને ખબર હશે સરકાર વારે ઘડીએ અપીલ કરે છે ઘણી વાર કે ભાઈ હમણાં ફોર એક્ઝામ્પલ કોવિડ રિલેટેડ બહુ બધી વાર અપીલ થાય છે કે ભાઈ આ આપણે પબ્લિક સાવચેતી માટે આ કરીશું, સ્કૂલો ખોલવાની છે તો એના માટે શું ધ્યાન રાખવું ના રાખવું, આ બધી પબ્લિક અપીલ છે. લોકોને પ્રેસ ઘણી વસ્તુ પબ્લિકને અપીલ કરવામાં આવે છે, ઘણી વસ્તુ પ્રેસ નોટ તરીકે આપવામાં આવે, પ્રેસ રિલીઝ તરીકે આપવામાં આવે કે જે છાપામાં એ લોકો ફર્ધર પબ્લિશ કરે. તો અગેન એમાં અમુક ફોર્મેટ્સ છે, તો ફોર્મેટથી પણ વધારે ત્યાં તમને જીકે નો, કરંટ ટોપિક્સના ઇશ્યુઝનો અને કઈ કઈ જગ્યાએથી આવે ટેન્ટેટિવ્સનો તમને ખ્યાલ હોવો જોઈએ. એ જ રીતે બીજો એક ઇમ્પોર્ટન્ટ કમ્પોનન્ટ છે રિપોર્ટ રાઇટિંગ. રિપોર્ટ રાઇટિંગ કેમ? તો કે ફોર એક્ઝામ્પલ તમને કોઈ કામ મળ્યું, તમે ઓફિસમાં એના પર કામ કર્યું, સી આ બધી વસ્તુમાં પ્રેક્ટિકલ કરેલી છે. દેટ્સ વાય આઈ કેન ટેલ યુ કે ભાઈ એનો પ્રેક્ટિકલ યુસેજ શું છે. કદાચ માર્ક્સ વધારે આવવામાં ફેર શું પડી જાય? એક છે કે તમે થિયરિટિકલ મોડેલ પર કામ કર્યું હોય, બુક્સમાંથી તમે વાંચ્યું, લખવાની પ્રેક્ટિસ કરી, અને વોટ ઇફ તમને કોઈ રિયલ વર્લ્ડ એક્સપિરિયન્સ ખબર પડે કે ઓકે રિપોર્ટ રાઇટિંગ છે. ફોર એક્ઝામ્પલ મેં એસઓપી પ્રોજેક્ટ્સ પર કામ કર્યું ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં, તો અમારે હાઈકોર્ટને રિપોર્ટ લખવાનો આવ્યો કે ભાઈ વોટ કાઇન્ડ ઓફ વર્ક્સ વી હેવ ડન ડ્યુરિંગ લાસ્ટ 6 months. તો એ ટાઈમે અમે અમારા વર્કને જ્યારે સમરાઇઝ કરીએ કે કયા કયા એરિયામાં અમે ડેવલપમેન્ટલ કામ કર્યા, સો દેટ ઇઝ વેર એક્ઝેક્ટલી વોટ દે આર આસ્કિંગ ઇઝ કે તમે જ્યારે સિલેક્ટ થશો, તમારું જ્યારે તમારે પ્રમોશન લેવાનું આવશે અને તમારા સુપિરિયર કહેશે કે ભાઈ તમે શું કામ કર્યું અને લખીને મોકલો ચલો, ઇટ ઇઝ એટ ધેટ મોમેન્ટ કે તમારું રાઇટિંગ તમને ઇવન પ્રમોશન્સમાં હેલ્પ કરશે. અને એટલા માટે મેં તમને કીધું કે આ પેપર લખતી વખતે આપણે શું બની જવાનું છે? યુ હેવ ટુ એઝ્યુમ દેટ યુ આર અ ડીસી ઓર ડીવાયએસપી અથવા તો તમારે જે બી બનવું છે આસિસ્ટન્ટ કમિશનર, અને સી નેવર ટાર્ગેટ ફોર ધ લોઅર પોસ્ટ. એ બધી તો ઠીક છે, રાઈટ? યુ શુડ ઓલવેઝ એમ ફોર ધી હાયર વન. અને ઇમેજિન વન ઓફ ધ ફની થિંગ ઇઝ કે મારું ગુજરાતી ખરાબ હોવા છતાં આઈ વોઝ ગુડ ઇનફ ટુ ગેટ અ ક્લાસ 1 પોઝિશન. આઈ એક્સેપ્ટ માય ગુજરાતી મારું એવરેજ છે, બરાબર. ઓવરઓલ 10 થી 12 સુધી ગુજરાતી મીડિયમમાં ભણ્યો, પણ ઇવેન્ચ્યુઅલી ધેન ટચ છૂટી ગયો. તો ગુજરાતીમાં 55-54 માર્ક ઇઝ સ્ટીલ આઈ એમ સીઇંગ લિટલ બિટ બિલો એવરેજ, પણ નોટ બેડ. પણ ઇટ ઇઝ ઇંગ્લિશ વિચ ઇઝ કમ્પન્સેટિંગ ફોર ધ સેમ. બાકી ઘણા બધાને જો ગુજરાતી અને ઇંગ્લિશમાં જ્યારે માર્ક સરખા આવે ને ધેન ઇટ ઇઝ અ બિગર પ્રોબ્લેમ, કારણ કે એ બંનેમાં સરખા માર્ક ફાયદાકારક નથી. ચલો પાછા આવીએ. વિઝ્યુઅલ ઇન્ફોર્મેશન, વન ઓફ ધ મોસ્ટ ડિસ્ટિંગ્વિશ ફીચર, અને એ દાસા સાહેબના ટાઈમમાં નેક્સ્ટ લેવલે પહોંચી ગયો. આઈડિયલી પહેલા કેવું હતું કે એ લોકો તમને ફોર એક્ઝામ્પલ આવા ગ્રાફ કે ચાર્ટ પૂછી લે. અહીંયા એક્સ એક્સિસ પર કોઈ પેરામીટર હોય, વાય એક્સિસ પર કોઈ પેરામીટર હોય, ને તમને આમ કંઈક ગ્રાફ બતાવી દે અને એના પરથી તમને એનાલિસિસ પૂછે, ઘણામાં બાર ચાર્ટ આપી દે, એના પરથી તમને કોઈ એનાલિસિસ પર પૂછે. પણ હવે તો એ લોકો અલગ જ રીતે જાય છે. આવું એક પેરેગ્રાફ આપી દે, અહીંયા એક બાબલો બાબલી દોર દે, યસ મારું ભીમબેટકા સ્ટાઇલનું પેઇન્ટિંગ છે તો ચાલશે. તો અલ્ટિમેટલી તમે સમજો કે દે વિલ ટેલ યુ કે સમથિંગ, ભાઈ આ વખતે જે પૂછાયું હતું એ કે ભાઈ આ લેડીઝ છે અને માટે ઓકે આમ આટલું છે, ઇમેજિન કરો તમારું, અને આ લેડી છે, લેડી ચોટલાવાળી છે અને એ પનિહારી તરીકે જઈ રહી છે, રાઈટ? ફાઇન. પેઇન્ટિંગ સ્કિલ તો મારી બહુ મોનાલિસા ટાઈપના લેવલે છે, ઇટ્સ ઓકે. સો ધ મોરલ ઓફ ધ સ્ટોરી ઇઝ આવું એક પેઇન્ટિંગ આપશે અને પેઇન્ટિંગ પરથી તમને વિચારો પૂછશે. ત્યાંથી એ લોકો ચેક શું કરવા માંગે છે? ધીસ ઇઝ રાધર ફ્રી સ્ટાઇલ ફ્રીડમ વિચ ઇઝ ગિવન ટુ યુ, જ્યાં તમારું લિમિટ એ લોકો ચેક કરે છે કે તમે એક પિક્ચરને જોઈને, કોઈ વિઝ્યુઅલ ઇન્ફોર્મેશન જોઈને તમે એમાંથી કયા કયા આસ્પેક્ટ ડેરાઇવ કરી શકો છો. તો જ્યારે આપણે આનો ડિટેલ સેશન લઈશું ત્યારે બેઝિકલી આ ટોપિકને હું કહું કે લેટરલ થિંકિંગનો ટોપિક છે. લેટરલ થિંકિંગ એક કોન્સેપ્ટ કે જેમાં એવું માનવામાં આવે છે કે વસ્તુને બે રીતે જોઈ શકાય. એક એવું કહે છે કે ભાઈ વસ્તુ એઝ ઇટ ઇઝ સિમ્પલ જેમ છે એમ જુઓ અને એ રીતે જવા દો. બીજું કહે છે કે આ જ વસ્તુને બહુ બધા એંગલથી, પર્સપેક્ટિવ્સથી, ડાયમેન્શન્સથી કઈ રીતે જોઈ શકાય. અને આમાં આપણે જ્યારે એડ કરીએ જીએસ પર્સપેક્ટિવ્સ, તો તમારું એક બહુ જ સરસ 15માંથી 7, 8, 9 માર્ક સુધી તમે આમાં લઈ શકો. રિપોર્ટમાં પણ તમને 7 માર્ક, 8 માર્ક આરામથી મળી શકે. પ્રેસ રિલીઝ બી તમારી સારી હોય તો તમને 6 માર્ક્સ જેવું મળી જાય. આમાં 5, 5.5, 6 માર્ક જેવું મળી જાય.
રાઈટ, કારણ કે આ તમે કેવું છે, એ લોકોનો પેપર ચેકિંગમાં મેક્સિમમ લિમિટ ફિક્સ હોય કે અરાઉન્ડ 8 to 9 ઇઝ મેક્સ. પછી તમારું ગ્રામર, પ્રેઝન્ટેશન, ડિટેલિંગ એ બધા તમને માર્ક્સ આપશે અથવા તો તમારા માર્ક્સ કાપશે. ઓકે, ફોર્મલ સ્પીચ વન ઓફ ધ મોસ્ટ અમેઝિંગ થિંગ. આના માટે આપણે બહુ અલગ રીતે કામ કરીશું. રિયલ વર્લ્ડની સ્પીચ જોઈશું, ઘણા બધા ઓડિયો સાંભળીશું, રાઈટ. પછી ઇવન અમુક ડેમો મોક સ્પીચીસ બી આપણે પ્રેક્ટિસ કરીશું અને એના પરથી આઈડિયા લઈશું કે ઓકે, કોઈ ટોપિક પર જ્યારે આપણે આગળ કામ કરવું હોય તો આપણે કઈ રીતે કરી શકીએ. પ્રેસિઝ રાઇટિંગ, એ જેમાં આપણે પ્રેસિઝમાં સંક્ષેપીકરણ, જેને ગુજરાતીમાં કહીએ કે તમને એક મોટો પેરેગ્રાફ આપી દે અને દે વિલ ટેલ યુ કે 1/3 માં સમરાઇઝ કરો. See, ultimately what we have done in till now is આપણે સ્કૂલથી ચાલુ કરીને કે અત્યાર સુધી જે કોલેજીસમાં હતા, આપણા બધાની જોડે કોમન ઇશ્યુ શું છે ખબર છે? કે આપણે બધા અત્યાર સુધી આપણને ખબર હોય આટલું, 2 લાઈન 3 લાઈન, અને પછી એક્ઝામમાં પૂછી દે કે આખું પત્તું ભરીને લખો. તો આપણે શું કરતા હતા? એક્સપાન્શનિસ્ટ પોલિસી. એક્સપાન્શનિસ્ટ પોલિસી ખાલી બ્રિટિશ નતા વાપરતા, આપણે બી વાપરી છે. એટલે આપણને શું કરે, એન્જિનિયરિંગ છે, બીકોમ છે, બીબીએ છે, બીએ છે, બધામાં આપણે શું કરીએ? એન્ડ ધેટ્સ વાય યુ કેન સી કે આપણને 2 લાઈનમાંથી 50 લાઈન બનાવતા આવડે. પ્રોબ્લેમ ઇઝ એક્ઝેક્ટલી રિવર્સ. You are supposed to go for precise writing. જ્યાં તમને ફોર એક્ઝામ્પલ તમારી જોડે કોઈ ફાઇલ આવી અને તમારે ડિસિઝન લેવાનું છે કે તમારે આ એક્સપેન્ડિચર કરવો કે નહીં, તો ત્યાં તમે નિબંધ લખવા બેસો? નહીં. એક ફાઇલ છે, એક ડોક્યુમેન્ટ છે, અહીંયા સાઈડમાં તમે લખશો યસ ગ્રાન્ટેડ બીકોઝ ઓફ 1 2 3 that and that's done. કાલે જ અમારે એક હાઈકોર્ટની ગાઈડલાઇન્સ આવી હતી અને અરાઉન્ડ 30 પેજીસની ગાઈડલાઇન્સ હતી. એના પરથી અમારા કલેક્ટર સાહેબ સાથે, પછી એસપી સાહેબ સાથે અને ડિસ્ટ્રિક્ટ હેલ્થ ઓફિસર સાથે મીટિંગ કરવાની હતી. ડુ યુ થિંક ધ પીપલ આર રિયલી ઇન્ટરેસ્ટેડ ટુ રીડ ધીસ 30 પેજીસ ઓફ પેપર એન્ડ ડિસ્કસ ધ સેમ? નો, ધેર ઇઝ નો પોઈન્ટ, રાઈટ. તો હું તમને આ વસ્તુ બે રીતે થાય. વી કેન ડુ ધીસ વન થિંગ કે જ્યાં આપણે ટિપિકલ ડોક્યુમેન્ટ્સ લઈને કરી શકીએ, પેરેગ્રાફ લઈને કરી શકીએ. ઓર વોટ ઇફ હું તમને રિયલ ટાઈમ એક્ઝામ્પલ આપું ઓર્ગેનાઇઝેશન્સના. આ રિપોર્ટ આવ્યો છે, આ વસ્તુ આવી છે, હવે આને કોમ્પ્રિહેન્ડ કરો, રાઈટ. વન્સ વી આર એબલ ટુ ડુ ધેટ, ધીસ વિલ બીકમ ઇઝી. અલ્ટિમેટલી ધેન કમ્સ ઇઝ રીડિંગ કોમ્પ્રિહેન્શન. સિમ્પલ, એક બે પેરેગ્રાફ આપ્યો હશે અને એની નીચે તમને 1 2 3 4 કરીને અરાઉન્ડ 15 ક્વેશ્ચન્સ આપે છે. each question of having 1 marks, ઘણીવાર 2 માર્ક્સના બી પૂછી લે છે ડિપેન્ડિંગ ઓન ધ એક્ઝામિનર. અને પછી એટલે ત્યાંથી બી આવે. આરસી આઈ ગેસ ઇઝ અ વેરી ગુડ સ્કોરિંગ એરિયા. અહીંયા તમે જુઓ તો અરાઉન્ડ તમારા નહીં ને બી 9 માર્ક, 9 થી 10 માર્ક તમારા અહીંયા પોસિબલ છે. પ્રેસિસ તમારું સારું હોય તો 15 માંથી તમારા 8 થી 9 માર્ક્સ અહીંયા પણ આવી જાય. અને ટ્રાન્સલેશન તમને આપશે એક ગુજરાતીમાં ફકરો, રાઈટ, અને એ ફકરાને તમારે ભાષાંતર કરવાનું છે. ઇટ્સ વેરી ઇઝી. અહીંયા પણ અમુક ટ્રિક્સ છે. ટ્રિક્સ કહેવા કરતા રાધર કે ઘણી બધી વસ્તુઓ છે. જેમ કે ઘણીવાર આપણે ગુજરાતીમાં બોલતા હોઈએ તો અમુક વસ્તુઓ રીતે કહેવાય. ફોર એક્ઝામ્પલ, ડાયરેક્ટ ઇનડાયરેક્ટ સ્પીચ ગુજરાતીમાં નથી અસ્તિત્વમાં. હું તમને કહું છું કે તું અહીંયા આય, બરાબર, તો ગુજરાતીમાં આપણે જે રીતે ઇંગ્લિશની રીતે ભાષાંતર કરીએ એ રીતે ના થાય. અગેન ઘણીવાર વાક્ય પહેલાનું વાક્ય છેલ્લા જતું રહે, છેલ્લેનું પહેલા જતું રહે, કારણ પછી આવે. હંમેશા આપણે જો ઇંગ્લિશમાં જુઓ એસ થી બી ચાલુ થાય અને બટ વચ્ચે મૂકીને બી બે વાક્યને કનેક્ટ કરી શકાય. પણ ગુજરાતીમાં કારણ કે હું આવું કહું છું તેથી હું આ કરીશ, સૂટ નથી થતું, રાઈટ. તો ઇંગ્લિશ લેંગ્વેજ આપણને લિબર્ટી બી આપે છે અને ટ્રાન્સલેશન પણ જનરલી સારા સ્કોરિંગ હોય છે. અરાઉન્ડ 8 to 9 માર્ક્સ તમે અહીંયાથી લઈ શકો. આના સિવાય એક 20 માર્કનું ગ્રામર કમ્પોનન્ટ હોય છે. રિલેટિવલી બહુ જ ઇઝી હોય છે, પણ આપણે આમાં કવર નહીં કરી શકીએ કે બહુ ટાઈમ કન્ઝ્યુમિંગ છે ને. એ આપણી ઓવરઓલ મેઇન્સ રાઇટિંગ સ્કિલ રિલેટેડ નથી. એ કેવું છે કે તમારે ગ્રેજ્યુઅલી તમારી જે ગ્રામરની અન્ડરસ્ટેન્ડિંગ છે એ બધા ઉપર ડિપેન્ડ કરશે અને એની મદદથી આપણે આગળ વધી શકીશું. સો વોટ્સ ધ સમરી ઓફ એવરીથિંગ કે ટ્રેડિશનલી આપણે શું માનીએ કે ભાઈ આપણે જો ઇંગ્લિશમાં બહુ સારા માર્ક્સ લાવવા છે, એક્સેલ થવું છે, તો વન ઓફ ધ યુઝ્યુઅલી એક્સેપ્ટેડ વે એન્ડ મિનિમમ રિક્વાયરમેન્ટ આઈ વુડ સે ઇઝ કે ઓકે તમારા સેન્ટેન્સ ગ્રામેટિકલી એક્યુરેટ હોવા જોઈએ. પછી એક સેન્ટેન્સ તમે પ્રેઝન્ટ ટેન્સમાં લખો. આઈ હેવ સીન ધીસ કોમન મિસ્ટેક. એક વાક્ય સાદા વર્તમાનકાળમાં હોય, પછી કોઈ વાર પાસ્ટ ટેન્સ આવી જાય, કોઈ વાર ફ્યુચરમાં જતું રહે. ભાઈ એ વસ્તુ નહીં ચાલે, રાઈટ.
તમારા ટેન્સીસ પ્રોપર હોવા જોઈએ, ઇઝ એમઆર છે, ક્યાં ધ લગાવાય, ક્યાં એ એન લગાવાય, કોમન સેન્સ છે. ઘણીવાર કેવું હોય કે લોકો બહુ મોટા મોટા એક જ પેરેગ્રાફમાં, આઈ હેવ સીન ધોઝ વન્ડરફુલ પેપર કે જ્યાં ફોર એક્ઝામ્પલ અમુક મેઇન્સના આન્સર બી લખ્યા હોય, કાં તો કોઈ એસે લખ્યો હોય, તમને શું ખબર પડશે ખબર? ઇન્ટ્રોડક્શન અને 1 2 3 4 5 6 7 8 એક જ વાક્યમાં 8 લાઈન થઈ જાય. ઇનફેક્ટ આ સ્કિલ મેં અમારા ઓફિસમાં પણ થેન્ક યુ રિપબ્લિક ડે ટુમોરો, યસ આઈ નો ધેટ, ચાલો થેન્ક યુ, ઓકે. તો ધ થિંગ ઇઝ અમારા ઓફિસમાં પણ અમુક કર્મચારીઓ છે, મોરલેસ એમનું ક્લરિકલ લેવલથી ઉપર આવે છે, સુપ્રિન્ટેન્ડન્ટ છે. તમે ઓવરઓલ એમનું કામ ઘણું સારું છે, પણ હાઈકોર્ટની કોઈ લેટરનો રિપ્લાય કરવાનો હોય ને, એક જ પેરેગ્રાફમાં આખું પેજ પૂરું કરી દેશે. અલા ભાઈ ક્યાંક અટકો, નાના નાના મિનિંગફુલ સેન્ટેન્સ બનાવો તો આગળ જવાય છે. ઠીક છે, કોમન મિસ્ટેક છે, થાય છે. અગેન પ્રેક્ટિસ ઓફ ફોર્મેટિંગ, ફોર્મેટ્સ આપણે એકાદ ફોર્મેટ લઈશું, પાસ પેપરનું એનાલિસિસ કરવું બધું ઠીક છે, પણ આ ફોર્મેટ્સ બી એક રિક્વાયર છે કે તમને ભાઈ ખબર હોવી જોઈએ કે ભાઈ એડ્રેસ કોઈ પત્રમાં ક્યાં લખાય, ટુ ક્યાં લખાય, ડિયર ક્યાં લખાય, કન્ક્લુઝન યોર્સ કઈ રીતે કરાય. સિમ્પલ ફોર્મેટ છે જે દરેકની રિક્વાયરમેન્ટ હોય. પ્રેસ રિલીઝ હોય તો એના માટે અમુક વસ્તુ મિનિમમ હોય, પ્રેસ અપીલ હોય તો એના માટે મિનિમમ રિક્વાયરમેન્ટ હોય, નોટિસ છે કે લેટર છે, એ દરેક વસ્તુની અમુક રિક્વાયર્ડ મેનર હોય. અગેન ગુડ રીડેબલ હેન્ડરાઇટિંગ, પછી અહીંયા ડોક્ટર તરીકે તમે લખશો તો નહીં મજા આવે, રાઈટ? કારણ કે કેમિસ્ટ તમારું પેપર નથી વાંચવાનું, અને ઓફકોર્સ ઘણા લોકો ડોક્ટર બી હોય છે, કે તો ડોક્ટર લોકો પ્લીઝ જરાક સાચવજો, લોસ ના જાય. ઠીક છે, ચાલો જસ્ટ જોકિંગ. આગળ વધીએ. નીટ અને ક્લીન રિપ્રેઝન્ટેશન, યસ, આ લોકો સ્વચ્છતાના માર્ક આપે છે. સ્વચ્છ ભારત અભિયાન અહીંયા પણ વર્ક કરે છે. તો આઈ વુડ એડવાઇસ કે તમારા પેપરમાં બને એટલી ચેક ના થાય. અને હા, બધા પ્લીઝ હવે જે પણ તમે ક્યાંય પણ પ્રેક્ટિસમાં કોઈ પણ સબ્જેક્ટમાં લખો તો કોરા પેપરમાં તમે લખવાનું રાખો, રાઈટ? બ્લેન્ક A4 સાઇઝના પેપર લઈ લો, એમાં હાસ્યો પડે ને હંમેશા આમ જ લખવાનું રાખો. ઇવન ઇફ તમે નોટ બનાવો છો તો આઈ વુડ સે નોટ બનાવવાને બદલે તમે જસ્ટ A4 સાઇઝના બ્લેન્ક પેજ લઈ લો, અહીંયા સબ્જેક્ટનું નામ બામ બનાવો, એન્ડ ધેન યુ મેક નોટ્સ, કે જેથી સીધી લીટીમાં લખાય. નહીતર કેવું થશે, આ પેજ છે તમારું, પ્લેન આમ ઉડશે કાં તો પ્લેન આમ જશે. And if presentation is not good, you will have issues. પણ માય પોઈન્ટ ઓફ વ્યૂ છે, ખાલી આટલું જ કરશો તો તમારું ઓવરઓલ ઇંગ્લિશમાં માર્ક્સ વધી જશે? મે બી નો, અહીંયાથી તમારા 65-70 સુધી તમે પહોંચશો, પણ અહીંયા પછી શું કરવું, રાઈટ? એના પછી છે ફર્ધર એરિયાઝ. આપણે શું કરીશું? આપણે સ્માર્ટ અને એડપ્ટિવ લર્નિંગ કરીશું. સ્માર્ટ અને એડપ્ટિવ લર્નિંગમાં આપણે શું કરશું કે સી બેસ્ટ રસ્તો શું છે? સૌથી હંમેશા કહેવાય કે કોઈ પણ એક્ઝામમાં તમારે ક્લિયર કરવી હોય ને, તો એનું બેઝિકમાં બેઝિક સ્ટ્રક્ચર શું છે? પાસ્ટ પેપર એનાલિસિસ. આપણે 3 થી 4 પાસ્ટ પેપરનું કમ્પ્લીટ એનાલિસિસ કરશું. જે દિવસે એસે લઈશું એ દિવસે અરાઉન્ડ 15 to 20 એસેના ટોપિક્સ પર જસ્ટ હું તમને બ્રીફ આઈડિયા આપી દઈશ કે ઓકે આ વસ્તુ પૂછાય છે, આ વસ્તુ કેમ પૂછાય છે, કઈ રીતે પૂછાય છે, એન્ડ એવરીથિંગ. નેક્સ્ટ ટાઈમ લેટર આવશે તો આપણે 4-5 એક્ઝામમાં પૂછાયેલા લેટર્સને જોઈશું, રાધર દેન કે ભાઈ જે આવ્યું એ કરે રહીએ. નહીં, આપણે એકચ્યુઅલી પાસ્ટ પેપરનું એનાલિસિસ કરશું. This is where the biggest trick lies. As I told you, English નું પેપર નથી, it is a current affairs paper, it's a GS paper, right? તમને ફોર એક્ઝામ્પલ એવું પૂછે કે તમે ઈસરો, આપણે હમણાં સવાલ બી જોઈશું, કારણ કે એનાથી તમને વધારે પ્રેક્ટિકલ આઈડિયા આવશે. તો તમે જોશો કે ઘણીવાર તમને એવું પૂછશે કે ભાઈ તમારે ફલાણી XYZ, જેમ કે સુગમ્ય ભારત યોજના છે, કે ફોર એક્ઝામ્પલ સ્વચ્છ ભારત મિશન છે, આઝાદી કા અમૃત મહોત્સવ છે, એને લગતું તમારે પબ્લિક એડ્રેસ આપવાનું છે, કાં તો આ સ્કીમ લોન્ચ કરવાની છે, એની પ્રેસ નોટ આપવાની છે. તો તમને સ્કીમ ખબર હશે તો પ્રેસ નોટ અપાશે ને. Will the only knowledge of the format, will it be sufficient? No. તમારી જોડે GS નું નોલેજ હોવું જોઈએ, કરંટ અફેર નું નોલેજ હોવું જોઈએ, અને કરંટ અફેર્સ ને બધું અમુક રીતે બિલ્ડ કરી શકાય, અને આઈ વિલ બી હેલ્પ યુ ઇવન ઇન ધેટ એઝ વેલ, રાઈટ? તો આપણે એ રીતે બી કામ કરશું. ઘણી વાર પૂછે કે ભાઈ ફોર એક્ઝામ્પલ તમારા એરિયામાં તોફાની ટોળાએ, ઘણી વાર આપણે સાંભળીએ છીએ કે ઘણા લોકો ઇનસેન્સિટિવ થઈને કૂતરાઓને માર નાખે છે. તો તમારી સોસાયટીમાંથી એવા બહુ બધા ઇન્સિડન્ટ થયા છે, અથવા તો તમારી સોસાયટીમાં કૂતરાઓ ભસીને રાતે તમને મ્યુઝિક જાય છે અને તમને ઊંઘવા નથી દેતા, રાઈટ? કોઈ બીજા ઇસ્યુમાં તમારે ત્યાં બીજી કોઈ પ્રોબ્લેમ છે, તો તમને ખબર તો હોવી જોઈએ કે આ ટાઈપની કમ્પ્લેન કોને કરાય. તમારા વિસ્તારમાં પાણી નથી આવતું તો પોલીસને ના લખાય, રાઈટ? યુ નીડ ટુ હેવ ધેટ બેઝિક અન્ડરસ્ટેન્ડિંગ ઓફ બ્યુરોક્રેસી.
કે ભાઈ ઓકે આટલી ઓથોરિટીઝ છે, આ ઓથોરિટી માટે અહીંયા જવાય, આના માટે ત્યાં ના જવાય. એ ટાઈપનું જ્યારે બેઝિક અન્ડરસ્ટેન્ડિંગ આપણામાં આવશે ત્યારે આપણા માટે એ વસ્તુ કોને એડ્રેસ કરો એ પણ બેટર કરશે. ઘણીવાર પેપરમાં આપી દે છે કે ભાઈ ફલાણા ફલાણા તમારા વિસ્તારના ડીએસપી ને કે એમને લખો, પણ ઘણીવાર એ નથી પણ આપતા. તો એ લોકો શું કહે છે કે દે આર એક્સપેક્ટિંગ કે આપણને આટલું મિનિમમ તો ખબર હોવી જ જોઈએ. અને ઓફકોર્સ જ્યારે તમે ડેપ્યુટી કલેક્ટર બનતા હોય અથવા તો તમે જ્યારે ડીવાયએસપી બનવાના હોય તો દે એક્સપેક્ટ કે ભાઈ તમને ખબર હોવી જોઈએ કે ભાઈ કયા પ્રકારની બોડીઝ તમારા જિલ્લામાં કે જનરલી કોઈ પણ જિલ્લામાં ગુજરાતમાં એક્ઝિસ્ટ કરે છે, એ કયા કયા પ્રકારના કામ એ લોકો કરે છે, અને એ પ્રમાણે તમારે પોતાનું એક મિનિમમ અન્ડરસ્ટેન્ડિંગ રાખવું પડશે. આગળ જઈને બીજો એક સરસ રસ્તો શું છે કે વી કેન રીડ ઓફિશિયલ ડોક્યુમેન્ટ્સ. સ્પીચ જોવી હોય, સમજવી હોય તો શું કરવાનું? કશું નહીં. ફોર એક્ઝામ્પલ વર્લ્ડ ઇકોનોમિક ફોરમમાં જે ડેવોસમાં જે સમિટ થઈ હતી રિસેન્ટલી, એમાં મોદી સાહેબે એક સ્પીચ આપી હતી. Right, whether you are admirer or offender of him, it's a different issue because civil servant has to be neutral. એ છે, શશી થરૂર સાહેબ છે, ફાઇન, whatever is your ideology. આ લોકોની સ્પીચ ઘણી સારી હોય છે. તો તમે ઘણીવાર એમની સ્પીચ સાંભળો. તમારે કોઈ નોટિસ જોવી છે તો કોઈ પબ્લિક નોટિસ જોઈ લો. પ્રેસ રિલીઝ જોવી છે તો ભાઈ પ્રેસ રિલીઝમાં બેટે ગવર્મેન્ટે ખરેખર શું છાપામાં છપાવ્યું છે. રાઈટ, વન્સ વી સી ધ રિયલ ઓફિશિયલ ડોક્યુમેન્ટ્સ, લિસન ટુ ધ ઓરિજિનલ સ્પીચીસ, ઇંગ્લિશ ઇમ્પ્રુવ કરવા માટે ન્યૂઝ સાંભળીશું, ન્યૂઝ વાંચીશું, રિપોર્ટ રાઇટિંગ છે તો ઘણા રિપોર્ટ જોઈશું, તો ત્યારે તમને ખબર પડશે. અને બીજી કેટલીક ઓફિશિયલ ડોક્યુમેન્ટ્સ છે જે સરકારે પોતે આપેલા છે આપણને ઘણીવાર ખબર નથી હોતી, એટલે આપણે એનો યુઝ કરતા નથી. સી ધીસ આર ધ એડિશનલ થિંગ્સ. આ મિનિમમ વસ્તુઓ છે. આનાથી 65-70 થશે, પણ તમારે જો 80-85 પ્લસ જવું હોય ને, 85 to 95 ની જે જર્ની છે ને, 80 to 95, that goes from all this only. રાઈટ, એટલે આ બધું તમે વાંચશો ને અગેન બેસ્ટ વેટ ઇઝ, ફોર એક્ઝામ્પલ ઘણા બધા એક બહુ ફેમસ પિક્ચર જોયું હશે, કયું? પુષ્પા. રાઈટ. See, my method of learning is કે તમે પુષ્પા પિક્ચર જોયું હશે, કાં તો તમે જે છેલ્લું જોયેલું પિક્ચર હોય એને યાદ કરો. તો તમે પિક્ચરને યાદ રાખવાના ટ્રાય કરવા સાથે પિક્ચર જોવા ગયા હતા કે આઈ વિલ વોચ ઇટ સીન બાય સીન, ડાયરેક્ટર બાય ડાયરેક્શન. એને પેલા આ એંગલથી ઝાપટ મારી, આ એંગલથી આ ડાયલોગ બોલ્યો, પુષ્પા ફાયર નહીં, ફ્લાવર નહીં, ફાયર હે. do you try to do all that? No, but what ends up is you tend to remember each and everything which has been said. Why? Because you enjoy. The problem with the study, and while we are listening to a speech or trying to improve the any subject area per se, આપણો પ્રોબ્લેમ શું છે? આપણે એક તો ટેન્શનમાં આવી જઈશું, પછી જિંદગીમાં કાં તો દુખી અને કાં તો એકદમ દાંત કકડાઈને આવી રીતે વાંચવા બેસીશું કે યાર ક્યાં જિંદગીમાં આ સબ્જેક્ટને માથે ભરાઈ ગયું. Ultimately, unless we go to here, from here, there will be issues. ચલો ઠીક છે, એ બધું બી આપણે જોતા જઈશું ને મે બી I'll try to help you out કે throughout overall subjectsમાં કઈ રીતે આપણો ઇંગ્લિશની મેથોડોલોજી આપણને હેલ્પફુલ થઈ શકે. So what we will try to do in each and every topic, sub topics, જે દરેક ડિસ્ક્રિપ્ટિવ ટોપિક્સ આપણે સિલેબસમાં જો દરેકમાં શું કરીશું, દરેકનું ટોપિક વાઇઝ પાસ્ટ પેપરનું એનાલિસિસ કરીશું. દરેકમાં આઈડિયલ 3-4 ફોર્મેટ જોઈ લઈશું. એને રિલેટેડ કી પોઈન્ટર વર્ડ્સ કયા કયા છે, ડૂઝ અને ડોન્ટ્સ કયા કયા છે એને સમજવાનો ટ્રાય કરશું. દરેક વસ્તુને રિલેટેડ કેટલાક ઓફિશિયલ સોર્સ છે, લિંક્સ છે, એ તમને આપીશું. અને ઇન ધી એન્ડ આ એક્ઝામ માટે ટેન્ટેટિવ ટોપિક્સનું લિસ્ટ બનાવીશું કે જેમાં વી વિલ નેગોશિએટ કે ઓકે હું 3-4 ટોપિક આપીશ અને યસ એવરી સેશન પછી I will try to have કે તમારી મને ફીડબેક કઈ મળે, તમને કઈ લાગે કે સર લાસ્ટ ટાઈમમાં આ વસ્તુ એડ થઈ શકે, you can just let me know because ultimately we will be co-learners. See, I don't believe કે I'm complete or something. Right, હું બી હજી ઇમ્પ્રુવ કરું છું. I'll keep improving. તમારે બી ઇમ્પ્રુવ કરવાનું છે. બાય ધ વે આઈ એમ એક્સપેક્ટિંગ કે આજકાલમાં રિઝલ્ટ આવી જશે. યસ, આ આપણે જે એક્ઝામ માટે જેના માટે આપણે બધા આવ્યા છીએ, રાઈટ, 2021-22 નું જે 30 નંબરનું છે આપણું, એનું રિઝલ્ટ આઈ ગેસ આજે કાલે 2-3 દિવસમાં મેક્સિમમ તમારે એક્સપેક્ટ કરી શકાય. અને મારો સ્કોર બી અરાઉન્ડ 165 ની આજુબાજુ પ્લસ કંઈક થાય છે ફાઇનલ આન્સર કી પ્રમાણે. તો લેટ અસ સી પ્લસ ઓર માઇનસ સમથિંગ રહેશે, બટ મોર ઓર લેસ કંઈક આવું સિનારીઓ છે, એન્ડ ઇટ્સ ગુડ, ઇટ્સ મેનેજેબલ. તો વિલ સી હાઉ ઇટ ઇઝ.
હવે આપણે એક કામ કરીએ, અલ્ટિમેટલી હવે આજે થોડું પાસ્ટ પેપરનું એનાલિસિસ બ્રીફલી જોઈ લઈએ. જે હું તમને પોઈન્ટ્સ કહેતો હતો કે એ લોકો શું પૂછે છે, 2-3 પેપર્સ ને પછી ફર્ધર જોઈ લઈએ, અને then we'll have the session open for the question answer discussions. Right, તમારી જે પણ ક્વેરીઝ છે, તમારી કોઈ એક્સપેક્ટેશન હોય કે what more your suggestions can be, we'll try to incorporate. જો ફોર એક્ઝામ્પલ તમને એસએ નું મેં પેપર લીધું, આ 26 નંબરની જે રિસેન્ટ એડવર્ટાઇઝ છે જેમાં મારું સિલેક્શન થયું એની વાત છે. અગેન આ ઉપરના પ્રવચન શું કે છે આપણે એસએના ટોપિકમાં ડિટેલમાં જોઈશું, કારણ કે અહીંયાથી જ એમનું પેપર ચેકિંગની એસેસમેન્ટ સ્ટાઇલ અને ઇવન કઈ રીતે તમે લખી શકો ને કઈ રીતે તમે લખશો તો તમને વધારે માર્ક ઓલમોસ્ટ મળશે જ, એની હિન્ટ અહીંયા આપી દે છે. બટ વી ટેન્ડ ટુ ઇગ્નોર ઓલ ધીસ, will not ignore at least in the upcoming sessions. So what we'll do is કે આપણે ટોપિકને સમજીએ. ફોર એક્ઝામ્પલ, one day or day one you need to decide. One day or day one, તમે વિચારો ને કે ના હું એક દિવસે ભણવાનું ચાલુ કરી દઈશ, એટલે ભાઈ ક્યારે one day you will do this? No, that day has to be today, it has to be day one. That means કે હવે તમે આ એક સાદી કહેવત છે કે સુવાક્તિ છે કે કોટેશન છે સરસ મજાનું, પણ અહીંયાથી તમને આખો એક 250 એટલે કે 3 પેજનો આખો એક નિબંધ પૂછ્યો, અને એક વાક્યમાં આપણે ઓલો નથી ગુજરાતીમાં આપણે વિસ્તાર કરો, રાઈટ, એમાં 5 માર્કનું હોય છે, રાઈટ, અને એમાં અડધું પેજ પોણું પેજ કરો તો ચાલી જાય. અહીંયા તમારે 3 પેજ ભરવાના છે, અને એ કઈ રીતે કરશો? તો એક અગેન મેથોડોલોજી છે. આઈ ટીચ યુ ઓલ ધ વેઝ હાઉ આઈ એમ ગોઈંગ ટુ ડુ ઇટ. હું જે રીતે કરું છું ને, ઇટ માઇટ હેલ્પ યુ. Again, we'll try to share the knowledge and we'll try to see that it should work for you. I can guide you, but ultimately છેલ્લું તો કામ તમારે જ કરવું પડશે. અગેન તો આ મારા ખ્યાલે ફિલોસોફિકલ એસે થયો, રાઈટ, કે જ્યાં એક ફિલોસોફી, એક આઈડિયોલોજી, એક કોટની વાત કરે છે ને એના પર તમારી જોડે ઓપિનિયન પૂછે છે. રાધર તમે ઇથિકલ કે મોટિવેશનલ ટાઈપનો કોટ બી અને ગણી શકો. નેચર ઇઝ નોટ અ પ્લેસ ટુ વિઝિટ, ઇટ ઇઝ હોમ. એટલે આની ડિબેટ છે ને કે ડેવલપમેન્ટ વર્સિસ એન્વાયરમેન્ટ, ઓર શું એન્વાયરમેન્ટ એ આપણા માટે ક્રિટિકલ હોવું જોઈએ, એન્વાયરમેન્ટ કમ્સ ફર્સ્ટ, કે પછી તમારે ડેવલપમેન્ટ એન્ડ એન્વાયરમેન્ટ, ઓર એન્વાયરમેન્ટ ઇઝ ગ્રેટર દેન ડેવલપમેન્ટ, કઈ કઈ ડાયરેક્શનની વાત કરે છે? તો આઈ વુડ સે ધીસ ઇઝ મોર ડ્રિવન બાય ધી એન્વાયરમેન્ટલિસ્ટ એપ્રોચ. પછી આ એક ઇન્ટરનેશનલ રિલેશનનું પૂછી લીધું કે ઇઝ મ્યાનમાર ઓન ધ પાથ ઓફ અફઘાનિસ્તાન એન્ડ સિરિયા? See, this is again completely તમને અફઘાનિસ્તાનમાં શું થયું, સિરિયામાં શું થયું અને મ્યાનમારમાં શું થઈ રહ્યું છે, અને સ્પેક્યુલેશન આવડવા જોઈએ કે મ્યાનમારમાં જે થઈ રહ્યું છે શું એ આ બંનેની ડાયરેક્શનમાં નથી, તો પ્યોર ઇન્ટરનેશનલ રિલેશનનો ટોપિક થયો. ડિજિટાઇઝેશન ઇઝ ટ્રાન્સફોર્મિંગ ધી એજ્યુકેશન સેક્ટર, કે જ્યારે ડિજિટલ ટેકનોલોજી આવી રહી છે તો એની મદદથી એજ્યુકેશનમાં કઈ કઈ વસ્તુઓ આવી, ટ્રાન્સફોર્મેશન, ચેન્જ લાવી રહ્યા છે. તો આઈ વુડ સે આ સોશિયલ સેક્ટર થયું, સોશિયલ ચેલેન્જીસની વાત કરે છે, અને સોશિયલ પ્લસ એજ્યુકેશન એટલે કે સાયન્સ અને ટેકની વાત કરે છે. તો તમે જો અગેન ક્રોસ કટિંગ સબ્જેક્ટ એરિયાઝ પૂછે છે. તમે જો ઇન્ડિયાનું હેલ્થ સેક્ટર, ઓપોર્ચ્યુનિટીઝ અને ચેલેન્જીસ, આઈ ગેસ એક સવાલ તો હવે એટલીસ્ટ દરેક 2-3 વર્ષ સુધી તમને દરેક પેપરમાં એસેમાં કે ક્યાંક આવશે જ, which will be related to health. બરાબર, તો આ બેઝિકલી ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને ઇકોનોમી પ્લસ આપણે સાયન્સ એન્ડ ટેક બંને એંગલથી અને ગવર્નન્સના એંગલથી, કારણ કે હેલ્થ સેક્ટરની ચેલેન્જીસ છે. તો તમે જુઓ તો દરેક ટોપિક કોઈ ફિલોસોફિકલ એક જ છે, પણ બાકીનું તમે જુઓ તો ઇટ ઇઝ રાધર એન્વાયરમેન્ટ રિલેટેડ હતો. તો તમે જુઓ તો બેઝિકલી દે આર ધી કરંટ અફેર્સ ટોપિક્સ, ઓર દે આર ધી બેઝિક એરિયાઝ જેમાંથી પૂછ્યા છે. ચલો, એક લેટર પૂછ્યો હતો. લેટરમાં શું હતું? ચલો ભાઈ, તમને ડેપ્યુટી કલેક્ટર બનાવી દીધા, ચલો કોંગ્રેચ્યુલેશન, જલસા કરો. નહીં, હા, કીધું કરવાનું છે શું તમારે, કે તમે અત્યારે મોનિટર કરી રહ્યા છો વેક્સિનેશન ડ્રાઈવ, કે તમારે સબ ડિવિઝનમાં વેક્સિનેશન ડ્રાઈવ કેવું થઈ રહ્યું છે, લોકોનો વેક્સિનેશન હેઝિટન્સી, બધી વસ્તુઓ તમને અહીંયા ખબર હોવી જોઈએ. Write a letter in about 150 words appraising the collectors regarding the ongoing drive and suggest the needful measures to make it successful. એટલે અહીંયા લેટર કોને લખવાનો છે? એક ડેપ્યુટી કલેક્ટર લેટર લખશે. કોને લખશે? કલેક્ટરને લખશે. તો લાગે આ લેટરની ફોર્મેટ છે? નહીં. ઇટ ઇઝ અબાઉટ ધી કરંટ પેન્ડેમિક સિચ્યુએશન, અને કરંટ પેન્ડેમિકમાં ઇન્ડિયાનું વેક્સિનેશન ડ્રાઈવ
વેક્સિનેશન ડ્રાઈવ, અને તમારે શું કરવાનું છે, પ્રેઝ કરવાનું છે, એટલે ખાલી વખાણ કરવાનો છે, સારું લગાડવાનું છે, બટ અગેન સજેશન પણ સાહેબને આપવાના છે. હંમેશા યાદ રાખવાનું, બોસ ઇઝ બોસ. એનો ના લખ્યો હોય તો બી અપ્રેઝ જ કરાય, ક્રિટિસાઇઝ ના કરાય, બરાબર ને? એટલે લોચા પડી જાય. ચલો પ્રેક્ટિકલ એડવાઇસ હતી, ઠીક છે, આગળ જઈએ. તો બેઝિકલી તમે સમજો તો તમને પૂછ્યું છે શું, દે હેવ આસ્ક યુ ટુ થિંગ્સ કે ભાઈ ઓનગોઈંગ ડ્રાઈવ કેવું હતું, મતલબ કે યુ શુડ નો કે વેક્સિનેશન ડ્રાઈવ કન્ટ્રીમાં કઈ રીતે ચાલુ છે, એનું મોડેલ કયું છે, અને આઈડિયલ બેસ્ટ પોસિબલ મોડેલ કોઈ જો કોઈ જિલ્લામાં કે કંઈક થયેલું હોય તો એ બી તમને ખબર હોવી જોઈએ, કારણ કે તમારે તમારા કલેક્ટરને અપ્રેઝ કરવાના છે. તો યુ કેન ટેલ ધેમ even with your own suggestions, you can come up with the measures કે sir 1 2 3 these are the things which we can do and we can get better results, right? તો એ પ્રકારનો એક લેટર છે. તમે જુઓ તો અહીંયા તમને ડેપ્યુટી કલેક્ટર બનાવી દીધા, મતલબ એઝ આઈ વોઝ ટેલિંગ યુ કે આ એક ઓફિશિયલ લેટર છે ડેપ્યુટી કલેક્ટરનો એના સુપીરિયર ઓથોરિટી માટે. બીજી એક બાજુ જો એક રિપોર્ટ રાઇટિંગનો ટોપિક છે. શું પૂછે? The NSS unit of your college was recently on an awareness mission to promote online teaching. તો શેના પર છે? ઓનલાઈન ટીચિંગના પ્રમોશનની વાત કરે છે. In the slum areas, write a report sharing your experience about as the team leader during the campaign in about 150 words. અરાઉન્ડ 1.5 પેજની અંદર તમારે આખું યુનિટ બતાવવાનું છે. તો રિપોર્ટ રાઇટિંગ શું થયો? તો અગેન એના માટે તમને ખબર હોવી જોઈએ કે ઓનલાઈન ટીચિંગની શું છે, સ્લમ એરિયામાં એનો એક્સેસ કેટલો છે, નથી, એનું અવેરનેસ શું છે, અને એના અવેરનેસ માટે જે રિસન્ટ એફર્ટ થયો તો વોઝ ઇટ સફિશિયન્ટ, નોટ સફિશિયન્ટ. અગેન તમે જુઓ તો કરંટ ઇશ્યુઝ, આ બધું ન્યૂઝપેપરમાં તમે વાંચ્યા હોય, ઘણા આર્ટિકલ, ઘણા ફોટા તમે ઇવન સોશિયલ મીડિયામાં બી જોયા હોય, એ બી તમને હેલ્પફુલ થઈ શકે, રાઈટ? તો આવી કોઈક વસ્તુ છે. અને હવે જે મેં તમને કીધું હતું ટોપિક અમેઝિંગ, જે હમણાંથી નવું ચાલુ થયું છે, which is they are asking about one beautiful photo કે આ શું છે, બરાબર, પહેચાન કોણ, અને પછી તમને પૂછે કે ભાઈ હું આ છું, રાઈટ? તો તમને આ સરસ મજાનું ચિત્ર આપી દે. અગેન આ ચિત્ર સારું વધારે દેખાય છે કારણ કે અહીંયા આપણે સોફ્ટ કોપીમાં જોઈએ છે, ઓરિજિનલ પેપરમાંથી લીધેલું છે. એકચ્યુઅલ પેપરની પ્રિન્ટ આટલી ક્લિયર નથી હોતી, તો ત્યાં તમે તમારા લિમિટેડ અન્ડરસ્ટેન્ડિંગની મદદથી તમને ખબર હોવી જોઈએ. પણ અગેન આ શેનો સવાલ છે? ફોર એક્ઝામ્પલ તમે એવું માનો કે મારું ઇંગ્લિશ બહુ જોરદાર છે, ફાઇન, પણ તમને ખબર જ નથી કે આ મોઢેરાનું સૂર્ય મંદિરની પાછળ આવેલું સૂર્યકુંડની વાત કરે છે, તો will you be able to write even a sentence? No, right? તો આ શેનો સવાલ થયો? It's a question of art and culture, it's not a question of English, રાઈટ? મિસલીડિંગ છે. તમને સવાલ શેનો પૂછ્યો છે? તમને પૂછ્યો છે સવાલ આર્ટ એન્ડ કલ્ચરનો. તમને લાગશે ઓ ઇંગ્લિશમાં આર્ટ એન્ડ કલ્ચર, યસ, મારા જેવા દુઃખી થઈ જાય, પણ ના, પછી તમને થોડું બ્રોડ વસ્તુ કરી શકાય, ઠીક છે? સો ધીસ ઇઝ વોટ સમથિંગ વિચ વી હેવ ડન. અને બીજા પણ આપણે એકાદ પેપર જોઈ લઈએ કે કયા ટાઈપનું. એક ફોર એક્ઝામ્પલ આરએફઓ નું પેપર છે, બરાબર? આમાં કઈ કઈ વસ્તુ પૂછી, ખાલી આપણે સમજવાનો ટ્રાય કરી લઈએ. દેન વિલ ઓપન ધ સેશન ફોર મે બી 10 મિનિટ્સ. 2-3 મિનિટમાં હું તમને કહી દઉં. જો શું પૂછ્યું કે ભાઈ ઝૂમમાં કોવિડ પ્રોટોકોલની વાત કરે છે અને એના માટે તમારે પ્રેસ રિલીઝ લખવાની છે. તમારે એક રિપોર્ટ પૂછ્યો છે કે ભાઈ ફોર એક્ઝામ્પલ નેચર અવેરનેસ ટ્રેનિંગ પ્રોગ્રામ, કે ભાઈ અલગ અલગ ટાઈપના સ્ટિક્સ. ઓફકોર્સ આરએફઓ નું પેપર છે તો તમને આવો સવાલ પૂછી શકે. પછી આ એક તમને જુઓ સરસ મજાનો ફોટો બતાવી દીધો, રાઈટ? અગેન આ ફોટો આટલો સરસ અહીંયા દેખાય છે, રિયલમાં પેપરમાં આ બહુ જ ગંદી હાલતમાં હોય છે. તમે જો આટલું જ છે, પણ પ્રિન્ટિંગ આપણું એક તો એકદમ હાઈફાઈ 3D પ્રિન્ટિંગ તો કરતા નથી. તો તમને આના પરથી શું ખબર પડે? તમને વાદળ દેખાય છે, અહીંયા કંઈક બ્રિજ છે, એક રિવર છે, રિવર રેડ છે, ને રિવર સુકાયેલો છે, નદી છે નહીં. મોરલેસ આઈ ગેસ ઇઝ ગાંધીનગરની સાબરમતી નદીનો આજુબાજુનો કંઈક એકાદ ફોટો લીધેલો છે, રાઈટ? તો આના પરથી તમારે 150 વર્ડ્સમાં ઇટરેશન લખવાના છે, ઠીક છે? તો તમને આ બધી વસ્તુ પૂછી શકે. પછી અગેન જો ગાંધીજીના વિચારો પર એમણે આખું એક પ્રેસિસ પૂછ્યું છે, ઠીક છે? સો અગેન તમને કોમ્પ્રિહેન્શન અહીંયા તમે જુઓ 3 માર્કનો એક છે, એમાં 5 સવાલ પૂછ્યા છે. પણ ઘણીવાર તમે બીજી એક્ઝામમાં જોશો, સેકન્ડ પેપરમાં, તો તમને બહુ બધા, ફોર એક્ઝામ્પલ આ પેપર તમે જોશો તો અહીંયા તમને એક બીજું અલગ જ એનાલિસિસ પૂછ્યું છે. મલ્ટિપલ એંગલે તમને ગ્રાફિકલ એનાલિસિસ પૂછ્યા છે. ઉન્નત ભારત અભિયાન મેં તમને કીધું હતું કે એક સ્પીચ તમારે આપવાની છે કે જ્યાં તમે બધા સિનિયર એકેડેમિશિયન મળી રહ્યા છે. કઈ જગ્યાએ? તો કે કેસીજી, નોલેજ કન્સોર્ટિયમ ઓફ ગુજરાત, અમદાવાદમાં આવેલું એક ફેમસ જગ્યા છે, અને ત્યાં સિનિયર એકેડેમિશિયન મળી રહ્યા છે.
તો એ લોકો શું કરી રહ્યા છે, એ લોકોએ વાત કરવાનું છે કે ઉન્નત ભારત અભિયાનને પ્રોપોગેટ કરવા માટે ફર્ધર કઈ લખો. હવે તમને ખબર હોવી જોઈએ કે ઉન્નત ભારત અભિયાન છે શું, રાઈટ. અગેન આ શેક્સપિયરિયન ટ્રેજેડીઝ પર આખો એક ફિલોસોફિકલ થોટ પૂછ્યું છે. હવે તમને જો મેં પેલી એક્ઝામમાં કીધું હતું ઘણી વાર 3 માર્કનો એક સવાલ હતો, અહીંયા શું છે 1 માર્કના 15 સવાલ, રાઈટ. તો આવું પણ તમને સવાલ પૂછી શકે અને ધીસ ઇઝ વેરી હાઈ સ્કોરિંગ, કારણ કે આમાં 15 માંથી તમારે લગભગ 10 સવાલ તો તમને એમસીક્યુ બેઝ છે, 5 સવાલ એમસીક્યુ છે, 10 સવાલ વન લાઈન આન્સર્સ છે અને દે આર વેરી સ્ટ્રેટ ફોરવર્ડ, મતલબ તમારું બેઝિક અન્ડરસ્ટેન્ડિંગ પણ હોય તો સારું થઈ શકે. then this is nothing but the English નહીં grammar નું પોર્શન છે, અરાઉન્ડ 20 ક્વેશ્ચન 20 માર્ક્સ and they are very easy, moderate to easy level હોય છે. અને અલ્ટિમેટલી આપણે જુઓ તો એક અગેન ગાંધીજી ફરી આવે છે અને એમના ટ્રાન્સલેશનની વાત કરે છે. સો this is what the various papers would say, રાઈટ. અને બાકી હવે આપણે અત્યારે ક્વેશ્ચન્સ માટે આપણો સેશન ઓપન કરીએ, ઠીક છે? પ્લીઝ ધવલભાઈ. દરેક વિદ્યાર્થી મિત્રો પોતાના પ્રશ્નો પૂછી શકે છે. Hello, sir. જી. So the first question and Yes, beta. foremost from my end is like, what will be the tentative Yeah. date for exam? Because I am jumbling between job and this thing, and what will be Okay. the expected cutoff? Because I am at 128, so I'm just thinking that whether I, go for mains or not. ઓકે, તો તારા 128 છે ને અત્યારે? Yes. I think in any case my logic doesn't, again see this is speculation. Yeah, I indeed. don't think it is crossing 115 in any case. First of all કે 115 ક્રોસ થવાના કોઈ જ ચાન્સીસ નથી, રાઈટ. કારણ કે લાસ્ટ ટાઈમ પેપર આના કરતા ઈઝી હતું અને તો પણ 115 અલ્ટિમેટલી કટ ઓફ સેટલ થયું હતું. તો આઈ થિંક 128 ઇઝ મચ સેફર. યુ શુડ પ્રિપેર. અને ડેટ ટેન્ટેટિવલી આઈ એમ બિલીવિંગ કે ઇટ શુડ બી ઇન ધ થર્ડ વીક અગેન ઓફ માર્ચ. થર્ડ વીક ઓફ માર્ચ વિલ બી ધી ટેન્ટેટિવ ટાઈમ. સો અરાઉન્ડ તમે 45 ડેઝની ટાઈમલાઈન લઈને ચાલો કે 45 થી 55 ડેઝની વચ્ચે કંઈક તમારી જોડે પ્રિપરેશનનો મોડ્યુલનો ટાઈમ છે, ઠીક છે. અને બીજી તમે વાત કરી કે તમે અત્યારે જોબ કરી રહ્યા છો ને? Yes, sir. અને કેટલો ટાઈમિંગ હોય છે તમારો? 3 to 11:30, 3 p.m. to 11:30 p.m. night. 3 to 11:30, it's quite comfortable. હું તમને મારું શેડ્યુલ કહું અને સી અલ્ટિમેટલી ઇઝ એવરીબડી હેઝ ગોટ 24 hours. મારું જ્યારે સિલેક્શન થયું, હું લગભગ છેલ્લા 10 વર્ષથી જોબ તો કરું જ છું અને અત્યારે મારું 10:30 થી મારો હાઈકોર્ટનું જે લીધે હું ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં ડાયરેક્ટ એપોઇન્ટેડ છું, તો અમારો 6:10 સુધી તો મારું આ હોય છે. આઈ હેવ અ ફેમિલી, તો 6:10 પછી તો હું વાંચી શકું એ ફિઝિબલ જ નથી. હવે મારી જોડે આઈધર આઈ કેન રીડ લેટ or I have to manage something in morning, and I'll just guide you in a practical way કે મેં મારી લાઈફમાં એવું સોલ્યુશન કાઢ્યું, અરાઉન્ડ 11 વાગ્યા સુધી ગમે તે રીતે સુઈ જવાનું અને બાય ધ ટાઈમ 4 o'clock every day I wake up. So 4 to 9 all I manage is reading. અને ઓફિસમાં બ્રેક અવર્સમાં તમે વાતો કરવાનું લોકો જોડે છોડ દો, રાઈટ. અનનેસેસરી ટાઈમ વેસ્ટ, ટ્રાવેલિંગ ટાઈમનું યુટિલાઇઝેશન કરો. એ રીતે મેં ઓવરઓલ મારી પ્રિપરેશન કહું તો એમાં અરાઉન્ડ હું તો પણ જોબ જોડે મિનિમમ 7 to 8 to 9 hours તો મારું મિનિમમ એવરેજ જતું હતું. So it is feasible, I would say, right? તો તમે ટાઈમ મેનેજમેન્ટ કરો, ઇટ્સ ફાઇન. એન્ડ રાધર આઈ વુડ સે કે ધોઝ પીપલ હુ હેવ સ્કેર્સિટી ઓફ ટાઈમ, ઇકોનોમીનો પ્રિન્સિપલ છે ને કે જેટલો ટાઈમ ઓછો હોય ને જેની જોડે, એ વધારે ઇફેક્ટિવલી યુઝ કરે. તો આઈ ગેસ યુ હેવ બેટર ચાન્સીસ, બરાબર. બાકી કશું બહુ હોતું નથી. ટાર્ગેટેડ મહેનત કરો અને ઇંગ્લિશ અને ગુજરાતી બંને સબ્જેક્ટને ફોકસ કરો, આઈ વુડ સે. મોટાભાગના લોકો શું કરે, જીએસ 1 2 3 પાછળ ગાંડા થઈ જાય. એકચ્યુઅલી તમે જો તો પર સબ્જેક્ટનું વેટેજ હાર્ડલી 50 માર્ક છે, જ્યારે ઇંગ્લિશ અને ગુજરાતી ઈચ હેઝ ઇન્ડિવિજ્યુઅલી 150. Yes. હજી વધારે માર્ક્સ, જેમ કે મારા 95 આરએફઓમાં આવ્યા. આરએફઓમાં મારું ટોટલ 326 છે. ઇવન મારા 58 હોત તો બી મારું સિલેક્શન થઈ જાત અને મારા ઇન્ટરવ્યુના માર્ક્સ 65 67 એવરેજ રહે છે, તો આઈ વુડ હેવ બીન ઇન ધેટ લિસ્ટ. પણ તમે જુઓ 9 ચોક 36, અરાઉન્ડ 25% માર્ક્સ.
કે જ્યાં 5 પેપર છે તો એવરેજ વેઇટેજ 20 માર્ક્સનું રહેવું જોઈએ, 20%. મારું ઇંગ્લિશ મને મિનિમમ 25% થી ઉપર માર્ક્સ આપે છે, 25%, 28%. જ્યારે એક સબ્જેક્ટ તમારો પાવરફુલ થઈ જાય ને, તો યુ કેન મેનેજ વિથ ઇવન સમ વીક એરિયાઝ. Mhm. યુ Yes. કેન ટાર્ગેટ લાઈક ધેટ, અને એ તમને હેલ્પફુલ થશે. પ્લીઝ. Okay. Thank you. જી Sir, may I? હા, પ્લીઝ પ્લીઝ પ્લીઝ. Yes, sir. First of all, congratulations for your selection. And my question થેન્ક is, યુ. they are like focusing on vocabulary also, because sometimes what happens, we are like very correct in terms of grammar, then also we are getting not that much marks. My marks was around 75 in last GPSC, and I reached up to interview level but ઓકે couldn't clear. So ઓકે. that તો glorious words you have to like put in your answers. What can I do for that? okay, I would say your score was 75, right? You Yes. can do one thing. You can do the categorical analysis. I'll be putting this PPT on my. Then I'll made a Telegram channel that is English by Kunal. There is a Telegram channel which I've just made, which is English by Kunal, in which I have put some books as well, which is a government publication, and that will be able to be help you out. Again, in a detail, we'll later on continue in subsequent session. But the thing is, on this channel, I would have put this PPT, which I've shared right now. So what you can do is you can analyze, okay, compared to other subjects, whether this was high enough or not, because it should be around that. You should be around at least 60 average, 60 plus marks should be the average marks of rest of the subjects, and then you should go for 75 is still okay. And about the your other query that there is some great vocab which is required, I would say it's a misnomer. Right, I don't use particularly very flowery language. I use the simple language, which is a laymanish language, more or less. Right, and of course, the language vocab will expand. I will share some more books which can tell you, okay, you can say the same things in different ways. But I don't think that if your grammar is enough, you might have lost marks on that front. It might be improved, because if, see, for example, in one paper I can remember that they ask you that, okay, there is an ISRO chairman and he's supposed to give a speech about some mission which is being launched by the ISRO. Right. So if you are a chairman of ISRO, at least you should have a knowledge of science and tech, and the vocabulary which you will be using in that paper, that is GS3, that vocab you can use it in the English paper. So as per say the question, the vocab will vary, and you can use the technical language. For example, if they tell you that, okay, you are a economic advisor, and then you are supposed to give some suggestions to the government. So of course, then naturally you can use the economy words, right? For example, inflation here, there, something, right? I hope you are getting. So Yes. don't worry, you might not be losing marks because you are not losing the greater vocab. It's a complete misnomer, right? You might be losing because you might not have looked at the subject in a holistic way. So a broader detailed view of the subject, just from the point of view of scoring point of view, you should have that. I guess you. What were the marks? If you don't mind, can you share your marks in other subjects? Yes, sir. My GS, marks was GS like, 1, 2, 3, and yeah. yeah. GS1, my marks was 63. GS2, Okay, my good. marks was 70. GS3, it was Okay, 67. And essay, my essay okay. portion, I lack in that. Like my marks was around 15 or 53 only. Three. Okay, fine. So I think this, and this are sufficiently good enough marks. See, even my selection has around. This was having around 75. This was around having 70. This was around 63.5. But the bigger difference for me, which goes, is something like this. That, okay, I am scoring like this. For example, my marks are, say, 80 something. Just a second. Yeah. So my marks were around 88. So see, the difference would be coming in that area only, right? Mhm. So what you can do is, rather you can focus on this areas, and that it will help you.
ठीक है? Yes, sir. Yes, sir. So this subjects, I would say, even if you work great in these two subjects, hardly plus 3 plus 2 marks will happen. Mm-hmm. I guess 163 is good near to peak. Even in Gujarati, you will work very hard, you will not be able to score much more than that. You Mm-hmm. missed by how many marks? And what's your interview score? Also, my interview score was very bad. It was around Hello? 40. Yes, yes, sir. Am I audible? Hello? Hello. Am I audible, sir? Am Okay. I audible, sir? Yeah, please, please. Yeah, please, Yeah, please. my Yes, you are interview audible. You score are audible. was very bad. Yeah, I you are don't. audible. Uh, my interview score was very bad, around 40. Because of some undesirable things happened there. So Okay. that could be the reason of that I couldn't clear Correct. at that. Uh, Okay. See, my interview was around 65, which was highest this time. And even when I couldn't make through, it was 67. So yes, interviews, I'll guide you in separate time for that as well. If Rahul Bhai permits, and we'll plan accordingly. So even you can score good there as well, but I think you can focus a lot on English. Yes. Well, Yes, there sir. is, I guess, call plus 15 is feasible. And if you manage 15 there, maybe 15, 20 in interview, and you are just class one, even with this thing. So you are quite good on the track, as per me. And Thank good luck you. with upcoming exam. Yeah, thank you, sir. Yeah, please. Next one. Yeah. Good morning, sir. Hello, sir. Hello. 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 Good morning. Good morning. Sir, I have a query. I scored Yeah, please. 76 marks in last GPSC means in English paper, and I am Okay. very good at language. Means I am confident to write a language paper, but I have issue Okay. with GS. I scored 50 around in GS all the subjects. GS 1, 2, 3. So you have Okay. said the GS is linked with language. So please more elaborate on this particular thing. How can Okay. improve my Fine. GS or language simultaneously? Okay. See, GS, for example, say let us go for the subject wise, right? GS1, GS2, and GS GS3. 3. See, Yes. GS1, one has history, where I too have personal weakness in my history and art and culture. But in that area, what you can do is you can develop a broader understanding. That okay, which are the common subject areas, and you can revise from the basic sources. I guess you are writing paper in English or Gujarati. કઈ ભાષામાં લખો છો તમે? English. Uh, okay, English. Fine. So I'll communicate in English only. So basically, what you can do is you can focus any standard book or material and just do the basics, which are the bare minimum. You should Okay. focus here on geography, because geography with map you can score it great here. If you can manage to do, because this time I remember I scored first time 63.5. Last time my score here in GS1 was hardly 46. So this was a Okay. very big jump. 17.5 mark jump in GS1 was one of the deciding factors. Yes, About this, I scored this is I including scored polit. 46 this Uh, year. Yes. yeah. Then in GS2, which has polity, then it is governance, public administration, and ethics. Yes. See, polity is nothing but you have to revise, revise, and revise. There is no way out. And rather, you can read the books which are more than just this. For example, Lakshmikant. You can read Hmm. good books like Subhas Kashyap. There is a good book Okay. called Our Constitution by Subhas Kashyap. You can read Yes. that. Even in governance and public administration, which are very basic and general in nature, even the daily news reading will help you, and it will be sufficing. Ethics is again very general questions they are asking. So your language Yes. skill rather should help you in English. And about GS3, well, there is an economy. Economy is absolutely basic. Matlab, there is no way out but to go into detailed analysis of this. I improved here from 61 to around 70. And here my score in both the exams was same. Last, where I didn't get selected, and this time I was stuck at 74.5. And I guess GS2 75 was sufficient enough marks. So that economy, then science and tech is of course very easy, but for that you need to do the current affairs regularly.
And of course, there is a current affair issues where IR and other areas will come. So I would say you can divide your day in various schedules, maybe 7 to 8 hours maximum reading. Try to focus on these areas. Keep along whatever you are reading. Try to relate it in your languages in Gujarati and English, and then you can manage. Okay, sir. That's what I would like to. Yeah. Okay. Thank you, sir. Hello, sir. Yes. Uvisha. Hello. Good morning, sir, and congratulations for Okay. your Yeah. selection. Sir, Thank વિઝ્યુઅલ you. ઇન્ફોર્મેશનમાં જો કોઈ આપેલું હોય પીક અને એના વિશે આપણને ખબર Hmm. નથી કે એનું ટાઇટલ શું હોઈ શકે, લાઈક સહસ્ત્રલિંગ તળાવ મેં લખી દીધું હતું સૂર્યકોણની બદલે, તો એને ટાઇટલ ના આપીએ અને જે આપણે ઓબ્ઝર્વ કરીએ અને એના પરથી થોડું એનાલાઇસિસ લખી દઈએ તો ચાલે, કેમ કે ટાઇટલ આપણને હંમેશા ખબર નથી હોતી કે ચાલે. એક્ઝેક્ટલી See, આ જ વસ્તુ છે. exactly. હા, ચાલે. તમને ખબર ના હોય તો તમે એવી જનરલ વસ્તુઓ લખો. ફોર એક્ઝામ્પલ, લેટ અસ ગો ફોર ધ સેમ એક્ઝામ્પલ, રાઈટ? કે મને શું ખબર છે ને શું નથી ખબર. ધારો કે મને નથી ખબર કે આ સૂર્યકુંડ છે, પણ વોટ આઈ કેન સે ઇઝ કે ભાઈ there is a temple. તો આઈ કેન રાઇટ કે ભાઈ there is a temple architecture. એટલીસ્ટ ખબર પડે કે ગુજરાતનું છે તો ગુજરાતમાં પૂછ્યું હશે, રાઈટ? તમે મલ્ટિપલ સ્ટેરકેસ છે તો મલ્ટિપલ સ્ટેરકેસ પણ લખી શકો. તો એના પરથી તમે કહી દો કે ભાઈ આર્કિટેક્ચર માર્વેલ છે, બ્યુટી જોવા મળે છે, પાછળ ઝાડ જોવા મળે છે, તો નેચર અને કઈ રીતે પાસ્ટનું આપણું આર્કિટેક્ચર કનેક્શનમાં તો તમે એ લખી શકો. ઠીક છે. પછી તમે મલ્ટિપલ સ્ટેર્સ છે તો આ બધું શું બતાવે છે? ઇક્વાલિટી બતાવે છે કે દરેક જગ્યાએથી તમે પાણી લેવા માટે પહોંચી શકો. પાણી એ બેઝિક નેસેસિટી છે અને ઓવરઓલ આજુબાજુ બધી બાજુથી એપ્રોચેબલ છે. તો તમે એક જ વસ્તુને અલગ અલગ રીતે જુઓ. પછી ઇવન if you are good at very good and if you find nothing, you can tell that it is a reflection of nature into water combines, and any kind of story you can make. But ultimately, even just not knowing name will not hurt you if you should know કે other things. For example, તમને ખબર છે કે નોર્થ ભારતમાં અને અહીંયા છે તો તમને દ્રાવિડ પ્રકારનું જોવા નથી મળતું, નગર પ્રકારનું આર્કિટેક્ચર જોવા મળે છે. ખાલી એટલું જ ખબર છે. તો you can write it as well કે ભાઈ નગર પ્રકારનું આર્કિટેક્ચર છે, આ છે, અને જનરલ વસ્તુઓ કરો, રાઈટ? આવું લખો તમારે પેજ બે ભરાઈ જાય અને સામેવાળાને લાગે ઓહો હા તો જોરદાર વિચાર લીધું, રાઈટ? જેમાં મેં તમે જુઓ તો એકઈ ટેકનિકલ વસ્તુ મેં નથી વાપરી અત્યારે તમને સમજાવવામાં. અને લેટર ઓન આ બધું છે ને, આ બેઝિકલી લેટરલ થિંકિંગ છે જે લોકો સમજતા નથી. અત્યાર સુધી આ કેવું હતું કે એક ડીઆઈ ડેટા ઇન્ટરપ્રિટેશન નો ક્વેશ્ચન હતો, પણ દાસા સાહેબ ના આયા પછી શું થઈ ગયું? આ લેટરલ થિંકિંગ નો ક્વેશ્ચન થઈ ગયો. તો એ બાબતે હું આપણે આગળ જો તમે જોઈએ આગળ જે બી આપણે વર્કઆઉટ થાય તો વિલ ટ્રાય ટુ હેવ અ પ્રેક્ટિસ ઓફ કઈ રીતે આ થિંકિંગ ડેવલપ કરાય. અને અહીંયા બી તમને કઈ બીજા બધા હેલ્પ મળી શકે કે જે તમને જનરલ છે. આમાં સી એવું કઈ નહીં હોય કે જે હું બોલીશ અને તમને નહીં ખબર હોય, પણ તમે એ વસ્તુને ત્યાં એક્ઝામમાં રિલેટ કરી શકવા જોઈએ. બીકોઝ there will be only 12 minutes for 10 marks. That's the equation which you will be working with. 12 મિનિટમાં જીએસ નો સવાલ છે કે જો 15 માર્કનું આ વિઝ્યુઅલ રિપ્રેઝન્ટેશન છે તો 18 મિનિટ છે. That's all time you will have in the world. તો એની અંદર તમારું મગજ ચાલવું જોઈએ, વિચારવું જોઈએ, લખાવવું જોઈએ, પ્રેઝન્ટેશન થવું જોઈએ. જ્યાં ચિત્ર દોરવું પડે તો ગ્રાફ, ચાર્ટ, મેપ બધું થશે ત્યારે તમારો સ્કોર વધશે. ઠીક છે. તો આ રીતે આપણે કામ કરી શકીએ આગળ ને વિલ વર્ક ઇન ધેટ ડાયરેક્શન. ઓકે, થેન્ક યુ સર. હેલો, ગુડ મોર્નિંગ સર. ગુડ મોર્નિંગ. હા સર, મારા બે પ્રશ્ન છે. એક કે હું પણ ઇંગ્લિશમાં સતત 75 થી 80 ની વચ્ચે સ્કોર કરું છું. વેરી નાઇસ, ગુડ. અને જીએસ માં સર મેં ખૂબ જ મહેનત કરી. કેસ સ્ટડી છે, બહુ બધા ડાયમેન્શન મેં લખ્યા, છતાં પણ 64.5 બધામાં, GS1, GS2, GS3 બધામાં આટલા માર્ક સ્કોર થાય. અને ગુજરાતીમાં સર 60 માર્ક્સ આવે છે બધામાં. ઓકે. તો સર હવે હું તમને એનાલિસિસ બતાવું. સેમ, રાઈટ? મારું તમારું સિલેક્શન 64.5 છે તમારું. મારા 60.5 સિલેક્શન થયું છે એઝ ક્લાસ 1, રાઈટ? સિમ્પલ તમે સમજો. તમારા 64.5 છે, મારા સેમ સબ્જેક્ટમાં 64 છે. તમારા ગુજરાતીમાં કેટલા છે? 61. હા, મારા 54 જ છે. હા, મારા 54 જ છે. અહીંયા મારું સારો સ્કોર છે અને મારો સ્કોર this is the interview score. Yes. Right. એટલે તમારામાં આઈ ડોન્ટ થિંક યુ આર સફરિંગ મચ ઇન એની એરિયા. પણ હા,
હવે આમાં કેવું હોય કે ડિફરન્શિયલ લર્નિંગ છે ને બહુ અઘરું છે. ફોર એક્ઝામ્પલ 75 કે 80 ની નજીક તમે છો, અહીંયાથી તમારે 85 જવું હશે ને તો ધીસ ઇઝ મોર ડિફિકલ્ટ કમ્પેર્ડ ટુ તમે 60 થી 75 આવો. બરાબર, કે 60 થી 75 આવતા તમને વાર નહીં લાગે. તમે અમુક વસ્તુઓ પર કામ કરશો અને તમારા સીધા 60 ના 75 માર્ક થઈ જશે. પણ 75 માંથી તમારે 80 કરવા, 80 માંથી 85 કરવા, ધેટ ઇઝ અ વેરી ડિફિકલ્ટ ટાસ્ક. કારણ કે અહીંયા સુધી તમારું તો હવે એક સ્ટાન્ડર્ડ ફોર્મેટ થઈ ગયું. અહીંયા એક બી માર્ક તમારો ક્યારે વધશે? જ્યારે તમે આખી એક નવો આઈડિયોલોજી, નવો એપ્રોચ ટુ ધ સેમ ટોપિક લાવશો. બરાબર, એટલે આઈ વુડ સે કે this practice you should have, or rather join કરો કે ના કરો એ ડિફરન્ટ હશે. અલ્ટિમેટલી યુ શુડ ફોકસ ઓન મોર ઓન ધીસ એરિયા, કે અહીંયા ડિફરન્શિયલ લર્નિંગ થી એડ ક્યાં થાય. કારણ કે તમે સમજો, અહીંયા તમે ગમે તે ટ્રાય કરો, તમારો આનાથી વધારે સ્કોર નહીં વધે. રાઈટ, તમારા એવરેજ સબ્જેક્ટ્સના માર્ક્સમાં તમે 65-70 તો બહુ થઈ ગયા. ઠીક છે, તો તમારો અહીંયા મારો અરાઉન્ડ મારો અરાઉન્ડ આ સ્કોર 70 જેટલો થાય છે. તમારો જે 64 મારો આમાં ગુજરાતીના માર્ક્સ આવી ગયા એટલે થોડું ડાઉન થયું. એટલે સર Otherwise મારો મારો સ્કોર ક્વેશ્ચન, 70 છે. સોરી સર તમને એક ઇન્ટરપ્ટ કરું, પણ ટૂંકમાં એક્ઝેક્ટલી સર મારો ડાઉટ એ જ છે. હા સર, કે હવે ઇંગ્લિશમાં મેં ખાસી મહેનત કરી, ડાયમેન્શન મારું સ્ટ્રક્ચર પણ જોરદાર હોય છે. ટૂંકમાં આખું થોટ પ્રોસેસ કરીને જ પછી આખું સ્ટ્રક્ચર કરીને જ લખું છું ઇંગ્લિશમાં. ભલે ઇંગ્લિશ મારું થોડું વીક છે, પણ ટૂંકમાં તોય હું 75 થી ટૂંકમાં 78 વચ્ચે સ્કોર કરી લઉં છું, વાંધો નથી આવતો. બરાબર. તો સર હવે હું એવું વિચારી રહ્યો છું કે જે મારે GS 1 2 3 માં 65 આવે છે, એમાં હું તમારી જેમ 75 જો પહોંચી જાઉં તો 30 માર્ક નો ગેપ જ્યાં ઇંગ્લિશમાં પડે છે ત્યાં કવર થઈ જાય એમ. થઈ જાય, વાંધો નહીં. પણ એમાં કેવું છે કે એટલે ઘણા લોકો એવું કે સેમ સોર્સ માંથી વાંચો ફરી. બરાબર, મારો એપ્રોચ પર્સનલી એવો છે કે સોર્સ બદલો અને એવી રીતે બદલો ને એન્જોય કરો. મેં જે તમને સેમ એક્ઝામ્પલ આપ્યું હતું કે ઇફ યુ આર એન્જોયિંગ પુષ્પા યુ વિલ સ્કોર માર્ક્સ, એઝ સિમ્પલ એઝ ધેટ. તો તમે ફોર એક્ઝામ્પલ, હું અત્યારે પોલિટી, હું અત્યારે 7મા કે 8મા અલગ સોર્સ માંથી વાંચું છું. બરાબર, ઇવન ટુડે આઈ હેવ ધ શેડ્યુલ ઓફ મોર્નિંગ 4 to અરાઉન્ડ બિફોર 8 o'clock સુધી મારું બી રીડિંગ નું શેડ્યુલ હતું. તો તમે એ રીતે દરેક સબ્જેક્ટ માંથી મે બી સોર્સ બદલી જુઓ, મે બી રિવાઇઝ કરીને જો ફાવતું. કારણ કે બંને રીતે લોકો સક્સેસ થયા છે. સમજો, એવા પણ લોકો છે કે જેનો સ્કોર વધે છે કારણ કે એ નવા કોર્સ, નવા રીતે ભણે છે. ઘણા લોકો એ વાંચે છે ને ફરી એના માર્ક્સ વધી જાય છે. સો જીએસ માં તો કોઈ મેથડ નથી, પણ આઈ વુડ સે ડાયમેન્શન્સ તમારા જેટલા સબ્જેક્ટને, ટોપિકને સમજવાના વધશે ને, પછી તમારા જીએસ માં સ્કોર વધશે. તો એ રીતે જરાક તમે ટ્રાય કરી જુઓ. સર તમે કઈ લખવામાં તમારે એવું કઈ એ રીતે કઈક લખો છો કે કેસ સ્ટડી કે એક્ઝામ્પલ વધારે કે એવું કઈ? એટલે જે હવે ફરક 10 માર્ક નો ટૂંકમાં હવે જ અઘરો છે. એક્ઝામ્પલ તો તમારે લાઈવ કનેક્ટ કરવા. એક્ઝેક્ટલી. એટલે મારા ખ્યાલે મારું છે ને રાઇટિંગમાં હું રિયલ ટાઈમ એક્ઝામ્પલ બહુ વધારે લખું છું. પ્લસ મારું મે બી ધીસ ઇઝ અગેન ધ સ્પેક્યુલેશન, કારણ કે એની આન્સર કોપી આવશે પછી હું એક્ઝેક્ટલી કહી શકીશ કે વોટ વર્ક ફીમ ઓર નોટ. પણ જનરલી મારું એવું છે કે વિઝ્યુઅલ પ્રેઝન્ટેશન મોડરેટ હોય છે, પણ હું એનાલિટિકલ વધારે લખું છું. ફોર એક્ઝામ્પલ, લોકો તમને પૂછે કે ફોર એક્ઝામ્પલ તમારે આ કામ કરવું જોઈએ કે નહીં, તો એક વસ્તુ તો એ છે કે તમે એ કામ સીધું એક લાઈનમાં લખી દો કે ફોર એક્ઝામ્પલ એજ્યુકેશન ડિજિટાઇઝેશન વધવું જોઈએ, તો એ તમે સજેશન આપ્યું. પણ એની જગ્યાએ હું એવું લખીશ કે એજ્યુકેશનનું ડિજિટાઇઝેશન વધવું જોઈએ કારણ કે ડિજિટલ ગેપ છે અને જેને રિમૂવ કરીશું તો ઇક્વાલિટી આવશે. So I will not just give you the fact, but I will tell you the why I am supposing that fact. તો એ જે તમે એનાલિસિસ જોડે તમારા પોઈન્ટ્સ મૂકશો ને, એ આર્ગ્યુમેન્ટેટિવ ફોર્મમાં હોવું જોઈએ. કે તમે એક વાત કહી ના દો, ફોર એક્ઝામ્પલ તમારે આવું કરવું જોઈએ, પણ તમારે એવું કેમ કરવું જોઈએ એનું રીઝન મે બી હાફ માર્કી નીચે, બરાબર, અડધો માર્ક, 1 માર્ક, એક આન્સરમાં વધે એટલે તમારે 10 આરામથી વધી જાય. અને અડધો માર્ક ક્યારે વધશે? જ્યારે તમારે એનાલિટિકલ રાઇટિંગ આવશે. યસ, એટલે એનાલિટિકલ રાઇટિંગ પર તમે ફોકસ કરો. થેન્ક યુ સર. હાલો સર. હેલો. હા સર, મારે GS3 માં ઇમ્પ્રુવમેન્ટ થતું નથી. મારે GS3 માં પહેલા બી 60 જ આવ્યા હતા અને આ વખતે બી 60 જ આવ્યા છે. તો મને કરંટ અફેર પોર્શન કેવી રીતે પ્રિપેર કરો એનું થોડું ગાઈડન્સ આપો ને. જો બેટા, કરંટ અફેરમાં તો કેવું છે કે લોકો ઘણી બધી વાર બહુ એક્સ્ટ્રા જ્ઞાન આપશે કે તમે બહુ બધું વાંચો.
આઈ થિંક મોસ્ટલી આપણે ગુજરાતી શેમાં ગુજરાતીમાં વાંચો છો તમે? ના એટલે સોર્સ તો હું રાઇટિંગ ઇંગ્લિશમાં વાંચું છું, પણ મિક્સ રાઇટિંગ કરું છું. હમ. અમુક ઇંગ્લિશમાં લખું છું, અમુક ગુજરાતીમાં લખું છું. એટલે મને જેમાં મારા કોઈ થોટ પણ વધારે તમે પ્રેઝન્ટ કરવાનું હોય ને ગુજરાતીમાં લખું, બાકી કોઈ બેઠો ક્વેશ્ચન હોય તો ઇંગ્લિશમાં લખી દઉં. ફાઇન, અને આપણી જોડે લિબર્ટી છે તો યુ કેન યુઝ ઇટ. આઈ ગેસ પેપર 3 માટે તો તમારે છે ને એડિટોરિયલ્સ જે આવે ને કોઈ પણ ના એડિટોરિયલ ના બહુ બધા વિડીયોઝ આવે છે, બરાબર. ફોર એક્ઝામ્પલ આઈ ફોલો ઓનલી આઈએસ કરીને એક ચેનલ છે, હા સર, એ મેં જોઉં બરાબર. છું. બસ તો તમારે મારું તો એવું છે કે હું છેલ્લા 4.5 વર્ષથી વધારે ટાઈમથી હું આ ચેનલ રોજ જોઉં છું, રાઈટ. એનો એડિટોરિયલ નો વિડીયો હોય છે, કરંટ અફેર નો વિડીયો હોય છે, પ્રિલિમ બુસ્ટર્સ જેને કહે છે એ લોકો, એ જોઉં છું. હું સનસેટ ટીવી જોઉં છું. સનસેટ ટીવી ની ડિબેટ્સ આવે છે રોજની. સનસેટ ટીવીમાં આ મુદ્દા આપકા આવે છે, પર્સપેક્ટિવ્સ આવે છે, તો એ બધું તમે જુઓ. કારણ કે આઈ ગેસ GS3 છે ને એ તમે જુઓ, ઇકોનોમી પ્યોર કરંટ અફેર બેઝ તમને ટોપિક પૂછશે, સાયન્સ એન્ડ ટેક રિસન્ટ ઇશ્યુઝ જ પૂછશે, ઇન્ટરનેશનલ રિલેશન રિસન્ટ ઇશ્યુઝ એ પૂછશે. અને મારું તો અન્ડરસ્ટેન્ડિંગ એવું છે કે જો તમારું રેગ્યુલર ઇવન તમે એડિટોરિયલ સાંભળ્યા હોય રોજના, અને સનસેટ ટીવીની ડિબેટ્સ રોજની 3 થી 4 ડેલી રૂટીનમાં સેટ કરી દો. અગેન ડિપેન્ડિંગ ઓન યોર ટાઈમ અવેલેબિલિટી એન્ડ સુટેબિલિટી. જો તમે આને એડજસ્ટ કરી શક્યા ને કે રોજની 3 થી 4 તમે સનસેટ ટીવીની ડિબેટ્સ જોઈ, યોર માર્ક વિલ ઇમ્પ્રુવ લાઈક એનીથિંગ, બરાબર. તો ધીસ ઇઝ ધી એરિયા. GS3 ઇઝ આઈ ગેસ વન ઓફ ધ મોસ્ટ ઇઝીએસ્ટ ટુ ઇમ્પ્રુવ. પણ આમાં 70 ઉપર સ્કોર બહુ અઘરો છે. જો 70 પ્લસ સ્કોર આમાં બહુ ઓછાને આપે છે, કારણ કે યસ સબ્જેક્ટિવ સર. મેટર બી એટલી થઈ જાય છે અહીંયા. પણ 70 સુધી પહોંચી શકાય અહીંયા. 60 થી 70 ઇઝ ફિઝિબલ. 70 ઉપર આઈ વુડ સે ઇટ્સ ડિફિકલ્ટ. GS2 સર, માં તમારું 75, હા યસ. સર હું વિઝન આઈએએસ મેગેઝિન જે આવે છે ને, મંથલી મેગેઝિન, એમાંથી હું ઇમ્પોર્ટન્ટ ટોપિક્સ કવર કરું છું. ઓનલી આઈએસ ના એડિટોરિયલ કરું છું, અને ગુજરાતી સોર્સમાં યુવા યુઝ કરું છું. આટલું રિફર એ બી કરું ચાલે છું. જો. હા. આઈ ગેસ ઇટ શુડ બી સફિશિયન્ટ. હવે પછી એવું બી થાય કે તમે જ્યારે વાંચો છો કોઈ બી ટોપિક, તો એમાં તમારી ક્લેરિટી કેટલી છે કદાચ એ મેટર વધારે કરી જતી હોય. જેમ કે ફોર યસ. એક્ઝામ્પલ એવું બી બને કે હું એક લાઈન વાંચ્યું અને તમે એ લાઈન વાંચો, તમારું રીડિંગ મેથડ બી નક્કી કરે. ફોર એક્ઝામ્પલ યસ. ક્યાં તમારે અટકવાનું છે, તમે રીડ કરો ત્યારે તમે એક જ લાઈનમાંથી તમે શું મિનિંગ ડિરાઈવ કર્યો અને મેં શું મિનિંગ ડિરાઈવ કર્યો. મે બી યોર રીડિંગ સ્ટાઇલ માઇટ બી ઇમ્પ્રુવડ, અને એ કદાચ તમને કામ કરી જાય. સમજાય છે? એટલે યસ. યુ માઇટ નીડ ટુ વર્ક ઓન ધોઝ ડિફરન્શિયલ એરિયાઝ એન્ડ ધેટ વિલ હેલ્પ યુ આઉટ. યસ સર. જી. થેન્ક યુ સર. Uh, Sir, what could be the role of Gujarat Paksik, in preparing current affairs? I got many recommendation to read that. Yeah, even I had got many recommendation, but unfortunately my schedule didn't permit me to didn't open it even once, and my result is I'm selected. So you can understand. એટલું critical કશું નથી હોતું, right? No magazine, nothing is that much critical, but yes, differential change will come with each and everything. So I would say you can refer Gujarat Pakshik only and only when your other basic subjects are done very well, you are very good, very thorough with everything, then only you should go for Pakshik and all kind of value addition, because unless and until your subject knowledge is good, nothing will help. For example, if you don't understand that what is inclusive growth and what is the role of RBI's policy to bring down the inflation, if you don't understand that basics, then the analysis based on that which is given in Pakshik કે ગમે તે analysis તમે જોઈ લો મતલબ નથી. તો પહેલું આઈ વુડ એડવાઇઝ એવરીવન ઇઝ તમારા સબ્જેક્ટ્સના બેઝિક એટલા સોલિડ કરો અને પછી તમે વેલ્યુ એડિશનમાં જાઓ. મોટાભાગના લોકો શું કરે, કરંટ અફેરની મેગેઝિન પર બહુ ટાઈમ કાઢે. આઈ વુડ સે જરાય ટાઈમની બહુ જરૂર નથી. ગીવ મોડરેટ ટાઈમ, સફિશિયન્ટ ટાઈમ, પણ વધારે ટાઈમ તમારું બેઝિક સારું હોવું જોઈએ. અને ઓફકોર્સ લેંગ્વેજીસમાં ઇંગ્લિશ પર બહુ જ ધ્યાન અપાય, ગુજરાતીમાં ઇગ્નોર જ કર્યું હતું. આઈ વુડ સ્ટીલ ઓપનલી સે કે મારા ગુજરાતીમાં 46 માંથી 54 થયા, બટ 54 ઇઝ નોટ એટ ઓલ ઇવન એવરેજ માર્ક્સ. અને ક્લાસ 1 સુધી પહોંચવા માટે તો જનરલી લોકો એમ જ કે સફિશિયન્ટ ના હોય. તો પણ it turned out to be sufficient, right? Because your one subject area has to be very good, and that was for me is English. તો તમે તે એકાદ એરિયા પકડો જે તમારા માટે સ્ટ્રેન્થ હોય, બાકીના બધામાં એવરેજ ફોકસ કરો. Okay.
સર Yeah. અને સેકન્ડ મારો ક્વેશ્ચન હતો કે ઇઝ ધેર એની કોર્સ કમિંગ ફોર ઇંગ્લિશ મેઇન્સ ફ્રોમ SPCF ઓર ફ્રોમ યુ? યસ, આઈ ગેસ હવે ધવલભાઈને આપણે હેન્ડઓવર કરીએ. ધવલભાઈ, યસ સર. સર તમને, હા ધવલભાઈ તમને કહેશે કે કઈ રીતે એમના પ્લાન છે. આઈ ગેસ આને માટે આપણે લોંગ રન જ પ્લાન કરી રહ્યા છે. ધવલભાઈ પ્લીઝ અહીંયાથી તમે, આઈ ગેસ બાકીના questions આપણે રેગ્યુલર સેશનમાં કે પછી હેન્ડલ કરીશું બીકોઝ માય ઓફિસ ટાઈમ વિલ ઓલસો બી ધેર. સો Yes. આઈ બી આપનો- રિક્વાયર્ડ ટુ લીવ ફ્રોમ હોમ. Yes. હોપફુલી આઈ વુડ હેવ આન્સર્ડ ઓલ ધ ક્વેશ્ચન. બાકીના લોકો રિટર્ન એવું હોય તો સરનો સમય ધવલભાઈ કિંમતી પ્લીઝ છે, જરાક તો કેરી ફોરવર્ડ લઈ લો આપણે અહીંયા. વેબિનારને અંત તરફ લઈ જઈએ. થોડીક વાત કરું તો અધીર આતુરતાથી વેબિનારને સાંભળનાર વિદ્યાર્થી મિત્રો તેમજ આ વેબિનારને પોતાનો અમૂલ્ય સમય ફાળવનાર શ્રી કુનાલ મોજીદ્રા સર, આપ સર્વેનો સરદાર પટેલ કલ્ચર ફાઉન્ડેશન તરફથી હું આ વેબિનારમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આવા જ કોઈ ઇન્ટરેસ્ટિંગ અને વિદ્યાર્થી મિત્રોને ઉપયોગી થાય એવા વેબિનારમાં આપણે બધા પાછા મળીશું. આપ સર્વે સફળતાના શિખરો સર કરો તેવી જ આશા સાથે હવે આપણે આ વેબિનારને અંત લાવીએ. થેન્ક યુ વેરી મચ. થેન્ક યુ. ચલો, હોપફુલી તમને આ સેશન કામમાં આવ્યું હશે, રાઈટ? અને નાની નાની વસ્તુઓ પર તમે કામ કરશો તો તમને ઘણો બધો ફાયદો થશે. દેટ્સ ધી ઓનલી કન્ક્લુડિંગ સજેશન. ઠીક છે, ચલો, થેન્ક યુ.